સિંધો દીન બંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, भगवद गीता की जय, सद्गुरु देव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण हरे कृष्ण. મને તમારા બધાનો અવાજ બહુ ક્લિયરલી આવતા નથી, સો લેટ મી સી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હા, બધા હરે કૃષ્ણ બોલો તો ખબર. હરે કૃષ્ણ પ્રભુજી. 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 હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણમાં કોઈ જોડાયું નહીં ને. હા, એટલે મને એવું લાગ્યું એ ભૂલ હતી. હા, મહામંત્રમાં કોઈ બોલ્યું નહીં જોડે, તો મેં કીધું ખરેખર મારો અવાજ તમને નથી સંભળાતો. મોટા ભાગના પ્રભુજી. એટલે હા, ઓકે ઓકે. ચાલો, આજે કોણે શું પ્રસાદ ધરાવ્યો છે? કિરણદાસ પ્રભુ. જળ, ભાખરી, દહીં, શાક, રોટલી, છાશ, આલુ ચાટ, ઓલ વિથ તુલસી દલ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. હા, એવરીથિંગ શુડ બી વિથ તુલસી દલ. હવે આમની ઉપર કોઈનો મેસેજ હશે ને તો મને ખબર નથી કે ઇફ આઈ હેવ મિસ્ડ એનીબડીઝ મેસેજ. હા, ઓહો, એમની ઉપર 2 મેસેજીસ છે. આઈ ડોન્ટ નો, આઈ હેવ ટુ સી કે મારું કોમ્પ્યુટર. ઓકે, ઈલા સોનીજી. હરે કૃષ્ણ. આજે ભોગમાં કઢી, ભાત, પરવરનું શાક, મેંગોનો રસ સાથે તુલસી દળ. બહુ સરસ. સંજય માંગરોલિયાજી સુરતથી. દૂધ, તુલસી પત્ર, જળ, સાંજે તરબૂચ. ઓકે, વેરી નાઇસ. તરબૂચ, તુલસી પત્ર, ધન્યવાદ. દેન વી હેવ હર્ષા ઠક્કરજી. દૂધ, ડ્રાયફ્રૂટ, પાણી, આજનો ભોગ. ઓકે. હેમાક્ષીજી. ચીકુ, તુલસી દળ અને જળ. લલિત કુમાર વેદ પ્રભુ. સવારે ભોગમાં સાકર, મિલ્ક, ડ્રાયફ્રૂટ, ગ્રેપ્સ. બપોરે શાક, ભાત, રોટલી, છાશ, મેંગો, બનાના, તુલસી પત્ર સાથે. ઓકે. આરતી મે ગાંધીજી. મંગલામાં દૂધ, ભોગમાં ભાજી, પાવ, દહીં, તુલસી પત્ર. હરી બોલ. દિલીપ ગોહિલજી. ખીચડી, દહીં અને જળ. હરી બોલ. નિધિ મારુજી. કાચી કેરી એન્ડ ગુડ. હરી બોલ. વેલુભા વાઘેલા. સવારે સાકર વાળું મિલ્ક, તુલસી દળ અને વોટર. શરદ વ્યાસ પ્રભુ. ડ્રાયફ્રૂટ અને ફ્લાવર્સ. હરી બોલ. દિગ્નેશ ત્રિવેદી પ્રભુ. કેળા, રોટલી, કોબીનો સંભારો, દાળ, ભાત, તુલસી દળ, જળ. હરી બોલ. બાપુશ્રી અમરસિંહજી. તુલસી પત્ર સાથે સબ્જી વિથ દહીં, રોટી, છાશ, તેટી, ઘી, ગુડ, દ્રાક્ષ, જળ. હરી બોલ. ભૂમિકાજી. ભોગમાં ઢોસા, સંભાર અને ચટણી અને પાણી. નોટિંગ બ્રેકફાસ્ટ માટે ખાખરા, તીખી સેવ અને પાણી. હરી બોલ. ભરત કોઠારીજી. એપલ, ચીકી અને જળ. પરેશ શાહ પ્રભુ. 8:15 વાગે ખાખરા, ટોસ્ટ, પૌવા. 9 વાગે ડ્રાયફ્રૂટ. 11 વાગે રોટલી, સબ્જી, કેરીની કચુંબર. 3 વાગે મમરા, ચવાણું. 7 વાગે પાપડીમાં મુઠિયા, પાપડી, જળ, ઓલ વિથ તુલસી દળ. ઓકે, ધન્યવાદ આપ તમારા બધાનો શેર કરવા માટે. બહુ સરસ એક ઘટના આવે છે. ભક્તિ રસામૃત સિંધુ. ભક્તિ રસામૃત સિંધુ જે છે એનું ગુજરાતી નામ, એનું ઇંગ્લિશ નામ છે નેક્ટર ઓફ ડિવોશન. નેક્ટર ઓફ ડિવોશનમાં ફોટો સાથે આપેલું છે. બહુ સરસ.
ફોટો મને અત્યારે ઇમિડિયેટલી મળે તો હું શેર કરું છું. મેં લાસ્ટ ટાઈમ બી બતાવ્યો હતો કે કેટલું મહત્વ છે ભોગ ધરાવવાનું, હે ને. એનીવે વિલ સી, અધરવાઇઝ વી હેવ ટુ ટેક અપ સો મેની થિંગ્સ ટુડે. પણ ઇમ્પોર્ટન્ટ ચીજ છે કે ભોગ ધરાવવું જોઈએ. ક્યારેક ન ધરાવી શકાય તો માનસિક રીતે પણ ધરાવવું જોઈએ. એકચ્યુઅલી એક બ્રાહ્મણની વાત આવે છે, રૂપ ગોસ્વામી મહારાજ કરે છે, ભોગ ધરાવવાનું કેટલું મહત્વ છે. તો એ બહુ જ ગરીબ હોય છે, અને ગરીબ એટલા માટે હોય બ્રાહ્મણ કે બીકોઝ એકચ્યુઅલી બ્રાહ્મણ એને કહેવાય કે જે આજીવિકા માટે ફાંફા ના મારે, નોકરી ધંધો ના કરે, એનો પૂરેપૂરો સમય જીવનનો જે હોય એ ભગવત પ્રાપ્તિ માટે. સ્પોટલાઇટ આપજો એટલે બતાવો ફોટો. હા, વેરી ગુડ. સીધું કરજો પ્રભુ, સીધી કરજો ઇમેજ. સીધી કરજો. એટલે મારે મોબાઈલ ટ્રાન્સફર કરવો પડશે આડો. હા, આવી ગયું પ્રભુ. બહુ સરસ છે. એક કામ કરો ને, ફોટો પાડીને એને જરા મૂકી દો, શેર કરી દો. શેર કરો ને. બહુ સરસ. જુઓ, તમને આ દેખાય છે? આ બ્રાહ્મણની વાત છે. જરા સ્થિર રાખજો પ્રભુ, એક જ મિનિટ. આ બ્રાહ્મણની વાત છે. આઈ થિંક એ બ્રાહ્મણ જે છે એ ઉજ્જૈનમાં રહેતો હતો, અને તમે જુઓ છો ભગવાનનો ભક્ત છે. તિલક કરેલા છે, તમે જુઓ છો 12 જગ્યાએ તિલક કરવાના હોય તો તિલક કરેલા છે, અને ભગવાનનો અનન્ય ભક્ત હોય છે. મેં કીધું એમ બ્રાહ્મણ જે છે એ આજીવિકા માટે ફાંફા નથી મારતો. 24 કલાકમાંથી જેટલો પણ સમય મળે એ ભગવાનની ભક્તિમાં અને વેદા ધ્યાનમાં વિતાવે છે. તમે ફોટો પાડીને શેર કરશો ને તો હું અહીંયા આગળ શેર કરી દઈશ પ્રભુ, અને કાં તો તમે જ શેર કરી શકો છો. ઓકે, સો એને બહુ જ ઈચ્છા હતી કે મારે ભગવાનની સરસ પૂજા કરવી છે અને ભોગ ધરાવો છે. મારી જોડે ધન છે નહીં ને. તો એક દિવસ કથા સાંભળવા ગયો. કથામાં એને સાંભળ્યું કે જો તમારી પાસે કોઈ વ્યવસ્થા ના હોય તો ભગવાન માનસિક રીતે તમે ધરાવો ને તો એ પણ સ્વીકારે છે. તો બ્રાહ્મણ કે આ તો મજા પડી ગઈ, કે ચાલો આપણી પાસે ધન નથી પણ માનસિક રીતે તો હું ધરાવી જ શકું. તો એ રોજ સવારે ઉજ્જૈનમાં કઈ નદી છે? શિપ્રા નદી. તો એમાં જાય અને સ્નાન કરી મંગલ મુહૂર્તમાં બેસી જાય અને ભગવાનને સરસ એમ કલ્પના કરે. કલ્પના એટલે કે ખરેખર માનસ પૂજા કરે. ભગવાનના અદ્ભુત વિગ્રહ છે એની પાસે, અને પછી એ વિગ્રહને સ્નાન કરાવવા માટે 108 તીર્થમાંથી ગંગાજી, યમુનાજી, સરસ્વતીજી, ગોદાવરીજી, નર્મદાજી, કાવેરીજી, બધી જ જે આપણી મુખ્ય નદીઓ છે એવા 108 તીર્થોમાંથી એ પાણી લઈ આવે અને સોનાના કળશમાં એમનો અભિષેક કરે. અને પછી એ પાણીમાં સરસ, જેને કહેવાય ને કે ચંદન ને અત્તર ને બધું મિલાવીને પછી ભગવાનને સરસ વિગ્રહને એ તૈયાર કરે, વસ્ત્ર પહેરાવે, અદ્ભુત ફૂલો બધું કરી આરતી કરે, અને પછી એ ભગવાનને ભોગ ધરાવે. રોજ જે આજ નિયમ કે મારી પાસે છે તો નહીં કશું, માનસિક રીતે તો ધરાવી શકું, તો રોજ જે જાત જાતનો ભાત ભાતનો ભોગ ધરાવે. એક દિવસે ભોગ ધરાવવા બેઠો અને એને થયું કે આજે શું ભોગ ધરાવીશ? તો કે આજે સ્વીટ રાઈસ. સ્વીટ રાઈસ બંગાળમાં બને, નિયર ટુ મે બી આપણે ખીર કે દૂધપાક જેવું કહી શકાય. અને એ બનાવે છે, બહુ જ પ્રેમથી બનાવે છે. કેસર નાખે અને દ્રાક્ષ ને બધું નાખીને, જાયફળ ને જે કંઈ પણ હોય, ઇલાયચી, બધું નાખીને અદ્ભુત બનાવે છે અને બનાવીને ભગવાનને ભોગ ધરાવે છે. અને ઘંટડી વગાડીને, તમને બધાને જે કોઈ પણ ભોગ ધરાવતા છે એમને ખ્યાલ છે કે ભોગ ધરાવતી વખતે અમુક મંત્ર બોલવાના હોય, પછી ભગવાનને જમે ત્યાં સુધી વેઇટ કરવાનું હોય, ફરીથી ઘંટડી વગાડીને પછી લઈ લેવાનું હોય. તો એ લેવા માટે એ મૂકે છે ભગવાનને ધરાવવા માટે, અને જ્યાં કે મંત્ર બોલવા થાય છે, જાય છે અને લાઈટ થઈ. અરે રે, આજે ઉતાવળમાં એક પ્રોબ્લેમ થયો છે. શું? તો કે કદાચ આ સ્વીટ રાઈસ છે ને એ બહુ ગરમ છે, આજે મેં ઠંડુ કર્યા વગર ભગવાનને આપ્યા છે, તો ભગવાનની જીભ દાજી જશે તો એ ભાઈ હજી તો મતલબ આંખો તો બંધ જ છે કે લાય મને ચેક કરી લેવા દે કે બહુ ગરમ નથી ને. એટલે અંદર એટલે સ્વીટ રાઈસ હોય છે ને એમાં આંગળી આમ કરીને આમ ટચ કરે છે, આખો હાથ લાલ લાલ થઈ જાય છે, આંગળી લાલ લાલ થઈ જાય છે અને ફોલ્લો પડી જાય છે. અને વૈકુંઠમાં ભગવાન વિષ્ણુ જે છે એ ખડખડાટ હશે છે, બહુ જ હશે, બહુ જ હશે. લક્ષ્મી દેવી એકદમ પરેશાન કે પ્રભુ આ રીતે તો કોઈ દિવસ હસતા નથી, અને આજે તો કેમ આટલા બધા હસે છે? કેમ હસો છો પ્રભુ? મને કહો ને. ના ના ના, મને કહો.
કેવું બોલે કે હમણાં છે ને કે મારા વિષ્ણુ દૂતો ગયા છે, એ વ્યક્તિને લઈને આવે છે જેના કારણે હું હસું છું. અને એમને લઈને પછી આવે છે અને એ વ્યક્તિને પૂછે છે લક્ષ્મીજી, ત્યારે કહે છે કે તમે શું કરતા હતા કે ભગવાનને આટલું બધું હસવું આવ્યું? હું કહીને કે રોજ પ્રમાણે ભોગ જ ધરાવતો હતો, પણ આજે મેં ભગવાનને ભોગ ધરાવ્યો અને મને થયું કે આ મારી જે સ્વીટ રાઈસ છે એ ગરમ રહી ગયા લાગે છે, એટલે મેં ચેક કરવા માટે અંદર આંગળી નાખી અને મારી આંગળીમાં ફોલ્લો પડી ગયો. આમ આંખો ખોલીને જોવે તો સામે કશું જ નથી ભગવાનના વિગ્રહ, નથી સ્વીટ રાઈસ ધરાવેલું, કશું જ નહીં. તમે વિચાર કરો, ભગવાન એને કેટલી બધી જેને કહેવાય કે તાદસ રીતે સ્વીકારે છે, એકદમ સત્યપણે સ્વીકારે છે, રાઈટ? એટલે ક્યારેક ઇનફેક્ટ લોકો રોજે ધરાવતા હોય, ક્યારેક કોઈક વખત રહી જાય તો માનસિક રીતે પણ યુ મસ્ટ ઓફર. હા, અને એનું ખૂબ મહત્વ છે. કૃષ્ણ એક્સેપ્ટ ધીસ. સો વેરી નાઇસ પ્રભુ. અહીંયા આગળ નીચે લખ્યું છે, જ્યારે બ્રાહ્મણે ખીરના પાત્રને સ્પર્શ કર્યો તરત જ તેની આંગળી દાઝી ગઈ, ત્યારે તેમનું ધ્યાન ભંગ થયું. આમ આપણે સમજી શકીએ છીએ કે ભક્તે ધ્યાન દ્વારા ભગવાનને અર્પણ કરાયેલી વસ્તુઓ ભગવાન સ્વીકારે છે, ચોક્કસ સ્વીકારે છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ. થેન્ક યુ વેરી મચ પ્રભુ. યૌમે ભક્ત્યા પ્રણશ્યતિ. ભગવાન જે આપણે પ્રેમથી આપીએ એનો સ્વીકાર કરે છે. તારું જ તને અર્પણ કરીએ છીએ એવી ભાવના સાથે આપણે કરવાનું. અને જો આપણે એવું આપણે ભગવાનને ધરાયા વગરનું જે કંઈ પણ કહીએ છીએ એનાથી આપણને દોષ લાગે છે. કયો શ્લોક હતો એ રહ્યો? યજ્ઞ શિષ્ટાશિન સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષે પૂજ્યતે તે ત્વગં પાપા ये પચન્તે यत् करोषि यदन्नस्य यज्जोषि ददासि यत् પશ્યસી કોણ તો મને અર્પણ કરે એવું કે છે એમાં. હા, પણ પેલા પુંજતે તે ત્વગં પાપા એટલે પાપ ખાય છે આગલામાં. પાપ ખાય. સો એવરી દરેક કોળીએ જો આપણે ન ખાઈ ધરાવ્યું હોય તો પાપ ખાઈએ છીએ. વી મસ્ટ ઓફર, રાઈટ? બીજી વસ્તુ જે ઓફર કરતા હોઈએ એ ઘરે બનાવેલી હોવી જરૂરી છે એઝ ફાર એઝ પોસિબલ. હા, ફળો આપણે ઘરે ઉગાડી ના શકીએ, પણ ફળોને એ બધું, સબ્જીને એ બધું, ધ્યાનને એ બધું એનીવે ઇટ ઇઝ ઇન એ રો ફોર્મ, રાઈટ? સો ઇટ ઇઝ એઝ પ્યોર એઝ પણ જો કુક કર્યું હોય તો કુક કરવા વાળી વ્યક્તિ જે છે એ જ્યારે વેપારી ધોરણે બનાવતી હોય કે વેપારી ધોરણે વેચતી હોય તો એની માનસિકતા એમાં હોય છે, રાઈટ? So as far as possible, offer to Krishna what is made at your home by yourself, right? Okay, so let us start chapter number 5. બે મેસેજ બીજા આવી ગયા છે. હજી કોઈએ ધરાવી દીધું છે? અચ્છા, દિગ્નેશ ત્રિવેદીજી લખે છે મિષ્ટી ભાત, બેંગાલી મીઠાઈ. અચ્છા, ઓકે, થેન્ક યુ પ્રભુ. જિગ્નેશ દરબાર પ્રભુએ ભોગ ધરાવવાના મંત્ર લખી દીધા છે. ઓકે, હીર પટેલજી, આજે મેં ભગવાનને મિલ્ક, માખણ, મિશ્રી, ડ્રાયફ્રૂટ, સુખડી, કોકોનટ વોટર બધું ધરાવ્યું છે. હરી બોલ. વેરી નાઇસ, થેન્ક યુ. સો લેટ અસ સ્ટાર્ટ. પ્રભુ, મૃગારીની વાત કહેવાની હતી આજે. મૃગારીની ઘટના બાકી છે. સો વીલ સ્ટાર્ટ વિથ મૃગારી. ઇટ ઇઝ ઓલરેડી 8:25 બટ વી હેવ ટુ કવર મૃગારી. મૃગારી વગર આગળ જ નહીં જવાય. સો મૃગારી એ બહુ જ મહત્વની ઘટના છે અને દિગ્નેશ ત્રિવેદી પ્રભુ બે એનાથી જોઈન થયા છે. ઓકે, ફાઇન, થેન્ક યુ. ચાલો, લેટ અસ સ્ટાર્ટ વિથ મૃગારી. બહુ સરસ, અદ્ભુત ઘટના છે. ધ્યાનથી સાંભળજો. આપણી ચેતનાને પવિત્ર કરે છે, ઉદ્ધવીકરણ કરે છે એવી આ ઘટના છે. સો વી શુડ ઓલ હિયર ઇટ વિથ લોટ ઓફ રેવરન્સ અને એટેન્શન. ઓકે, મહર્ષિ નારદજી જે છે એમની પાસે એક શક્તિ છે. ઘણી બધી શક્તિઓ છે, પણ એક શક્તિ એમની બહુ જ જેને કહેવાય ને કે જાણીતી છે. કઈ શક્તિ છે એ રહી? ભાગવતમ પાર્ટિસિપન્ટ્સ મે બી નોઈંગ. કઈ શક્તિ એમની બહુ જ જાણીતી ગણાય છે? એક ગ્રહ ઉપરથી બીજા ગ્રહ ઉપર જઈ શકે, એક લોકમાંથી બીજા લોકમાં જઈ શકે. હા, પર્યટન કરવાની શક્તિ. પર્યટન કરવાની શક્તિ. ગમે ત્યારે ગમે ત્યાં જઈ શકે. એક લોકમાંથી બીજા લોકમાં, એક બ્રહ્માંડમાંથી બીજા બ્રહ્માંડમાં, બ્રહ્માંડમાં પણ એક ગ્રહમાંથી બીજા ગ્રહ પર. હી ગોઝ વેરી ઇઝીલી. તો નારદજી જે છે એમને થાય છે કે એકવાર કે ચાલો પ્રયાગરાજમાં ગંગાજીમાં સ્નાન કરું. હા, દેવો, ઋષિઓ, મહર્ષિઓ, દેવર્ષિઓ બધાને ઈચ્છા થાય છે. પૃથ્વી ઉપરના જે આ તીર્થ સ્થળો છે એનું મહત્વ કંઈ ઓછું નથી. તો એ પ્રયાગરાજમાં સ્નાન કરવા જતા હોય છે. તો
હરે કૃષ્ણ. જેના બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય ને કૃપા કરીને મ્યુટ કરજો. તો જંગલની એક કેડીમાંથી પસાર થતા હોય છે, એટલામાં આફણું ફાફણું થતું એક સસલું આવે છે. સસલાના ગળાની આરપાર તીર મારેલું હોય છે અને સસલું ત્યાં જ ફસડાઈ પડે છે, ચિત્કાર કરતું હોય છે. નારદજીને એમ થાય છે, અરે આટલા માસૂમ સસલાને કોણે આવી રીતે તીરથી વેધી નાખ્યું હશે? અને નારદજી એના ઉપર હાથ ફેરવે એટલી વારમાં તો પાછળ એક ડુક્કર આવતું હોય છે. ડુક્કર પણ એકદમ ચિત્કાર કરતું લોહી લુહાણ હોય છે. એને પણ 2 તીર વાગેલા હોય છે, એક આંખમાં અને એક એના પેટ ઉપર. નારદજી તો એ પણ જોઈને એકદમ, ભગવાનના ભક્ત હંમેશા કેવા હોય છે? દયાળુ હોય છે. અને થોડાક આગળ વધે છે તો જોવે છે એક હરણ પણ, જેને કહેવાય કે મરણને દૂર કરવા માટે દોડતું હોય એમ દોડતું આવે છે. એના પગ જે છે એ જાણે કે ભાગી નાખ્યા હોય એવા મરણતોલ હાલતમાં હોય છે અને તીર એને વાગેલું હોય છે. નારદજીથી રહેવાતું નથી કે કોણ વ્યક્તિ જે છે જે આવા નિર્દોષ મૂંગા પ્રાણીઓને આટલી તકલીફ આપી રહ્યા છે? કોણ છે આ વ્યક્તિ? તો નારદજી ચેક કરવા માટે આગળ વધે છે અને આગળ વધે છે તો બધા જ પ્રાણીઓ જે છે ત્યાં આગળ એ નારદજીના આવવાના અવાજ સાંભળીને દોડી કરીને આમ તેમ ભાગી જાય છે. ચારે બાજુ એ પ્રાણીઓ જે છે ભાગી જાય છે અને નારદજી જોવા માંગે છે કે આ વ્યક્તિ કોણ છે જે તીર મારી રહ્યું છે. દૂર ઝાડની પાછળ એક વ્યક્તિ છુપાઈને તીર મારતું હોય એવું લાગે છે. નારદજી કહે છે, લાવ મને જોવા દે. નારદજી આગળ જાય છે નિર્ભય રીતે અને પેલી વ્યક્તિ જે છે એ શિકારી જે છે એ ઝાડની પાછળથી બહાર આવે છે. ને શિકારી કેવો હોય છે? હે ભગવાન, સાક્ષાત યમરાજ જેવો. આખું શરીર એનું કાળું, લાંબા વાળ, દાઢી, મૂછ અને એમ કહી શકાય કે આંખો તો લાલ તકતકતી, જાણે લોઢાના ગોળા હોય એવી એની આંખો. અને એના મુખ ઉપર એક વિચિત્ર પ્રકારનો આનંદ દેખાતો હતો. અને નારદજીને આવતા જોઈને એને એમ થાય છે કે આ વ્યક્તિ જે આવે છે એના કારણે મારા બધા શિકાર ભાગીને નાસી ગયા. આવા દે એને, હું એને બરાબર મજા ચખાડું છું. અને નારદજી જેમ આગળ આવે છે એ જોવે છે કે આ તો કોઈ સાધુ જેવા લાગે છે. અને મૃગારી જે છે એ જે શિકારી છે એનું નામ મૃગારી હોય છે. તો એ જરા પીગળે છે કે ભાઈ હવે આ સાધુ છે, સાધુને શું મારે મજા ચખાડવાની? તો નારદજી જે છે એને જોઈને સીધો જ પ્રશ્ન પૂછે છે, આ બધા પશુઓને તીર તે માર્યા છે? મૃગારી જે છે એ વિચિત્ર હાસ્ય કરતા કહે છે, અહીંયા મારા સિવાય તમને કોઈ દેખાય છે? મેં જ માર્યા છે. નારદજી કહે છે, તને આ બધા પશુઓને આટલી વેદના આપવામાં શું આનંદ આવે છે? મૃગારી એક ક્ષણનો પણ વિલંબ કર્યા વગર કહે છે, મહર્ષિ, મારું તો નામ જ મૃગારી છે. મૃગારી શબ્દની સંધિ છૂટી પાડો તો. હર્ષા ઠક્કરજી, મૃગારી શબ્દની સંધિ છૂટી પાડતા આવડે? ગુજરાતીમાં આવતું હતું પેલા. ટ્રાય કરો. મ પ્લસ રૂ પ્લસ ઘ પ્લસ આ. Am I right? Okay. Not right. Okay. Ravi Doshiji, try કરો. મૃગવત્તારી. મૃગ એટલે કે પ્રાણીઓનો અને દુશ્મન, પ્રાણીઓનો દુશ્મન. તો કે મારું તો નામ જ મૃગારી છે. હું પ્રાણીઓનો દુશ્મન છું. અને મને મારા પિતાએ આવું જ શીખવાડ્યું છે કે પ્રાણીઓ જે છે એમને અડધા મારેલા રાખવાના, પૂરા મારી જ નહીં નાખવાના. અને એમને તડપતા જોઈને મને વિચિત્ર એક આનંદ થાય છે. નારદજી એકદમ તુરંત જ એને કહેવાય ને કે ઓન ધ સ્પોટ બોલતો બંધ કરીને તુરંત જ કહે છે, તને ખબર છે આ બધા પ્રાણીઓને તું જેટલી વેદના આપી રહ્યો છે એ બધા પ્રાણીઓ તને આના કરતા અનેક ગણી વેદના આપશે. મૃગારી થોડો 2 ઘડી તો સ્તબ્ધ થઈ જાય છે કે અરે આ બધા શું મને વેદના આપવાના? 4 પગાવાળા પ્રાણીઓની શું મજાલ કે મને મનુષ્યને વેદના આપી શકે? નારદજી કે ના, કર્મનો કાયદો તને ખબર નથી. તું જેને અત્યારે આ વેદના આપી રહ્યો છે બધી જ વેદના વ્યાજ સહિત તને ભવિષ્યના જન્મોમાં
આ દરેક પ્રાણી તને આપશે અને મને બહુ દયા આવે છે. એટલે મૃગારી કે તમને દયા આવે છે આ પ્રાણીઓની? અરે કે પ્રાણીઓની તો દયા આવે જ છે, મને તો તારી પણ દયા આવે છે. મારી શું દયા આવે છે? મને તો આઈ એમ ઓલ રાઈટ. હે તો કે ના, જ્યારે તને આ બધા પ્રાણીઓ આગળના ભવિષ્યમાં, આગળના જન્મોમાં વેદના આપશે ને, ત્યારે તને જે દુઃખ થશે, તને જે પીડા થશે ને, એ વિચારીને મને તારા ઉપર ખૂબ દયા આવે છે. મૃગારી જે છે એકદમ, જેને કહેવાય ને કે એક નવા જ એંગલથી આ વિચારવાનું સાંભળીને એને એમ થાય છે કે આવું તો મેં કદી વિચાર્યું જ નહોતું. પછી એને એવું થાય છે ના ના, એવું તો કદાચ ના હોઈ શકે. નારદજી આગળ કહે છે કર્મનો કાયદો એકદમ અકલ છે. દરેક કર્મ જે છે એ પાછું આવે જ છે ફળ લઈને, અને તું આમાંથી બિલકુલ નહીં છૂટી શકે. હું તારી પાસે કઈ માગું? નારદજી સીધું જ, હજી તો ઓળખાણ ન જાન ન પહેચાન, મેં તેરા મહેમાન. એકદમ, હું તારી પાસે કઈક માગું? તો મૃગારી કે શું જોઈએ છે બોલો ને. તમે અહીંથી નીકળી જાઓ પહેલા તો, કે તો મારે શિકાર બરાબર કરવા થાય. જો તમારે જોઈતું હોય તો મારી પાસે વાઘ ચર્મ, મૃગ ચર્મ બધું બહુ સરસ સરસ છે, હું તમને આપું. તમારે સાધના કરવા માટે જોઈએ તો લઈ જાઓ. ના ના, મારે એ બધું નથી જોઈતું. મારે એક વસ્તુ એ જોઈએ છે, તું બધા પ્રાણીઓને જે અધૂરા મારે છે ને, એના બદલે તું પૂરા મારી નાખ. એમને પણ વેદના ઓછી થશે ને તને પણ ઓછી થશે. ફરીથી કીધું તને પણ. અરે મને તો મજા આવે છે. નહીં, ઇન ફ્યુચર યુ આર ગોઈંગ ટુ બેર વિથ ઇન્ટરેસ્ટ. વ્યાજ સાથે ખૂબ વેદના છે તારી. હું જોઈ શકું છું, કે પ્રત્યક્ષ નજરે જોઈ શકું છું કે તને કેટલી વેદના વેઠવાની છે. અને મૃગારી હલી જાય છે હૃદયમાંથી. એને લાગે છે કે આ માણસ જે છે, આ વ્યક્તિ જે છે, એ ખરેખર જેને કહેવાય ને કે ભવિષ્યમાં જઈને જોઈ શકે છે. એને થયું કે જે વ્યક્તિને મારું ભવિષ્ય દેખાઈ રહ્યું છે, એ વ્યક્તિ પાસે કદાચ એનું સોલ્યુશન પણ હોઈ શકે છે. કે મેં અત્યાર સુધી કેટલા બધા પ્રાણીઓને આવી રીતે તડપાયા છે, તો કદાચ મારા આટલા બધા પાપોમાંથી કેમ છટકવું, એનો પણ ઈલાજ હોય એની પાસે. તો એ કહે છે કે મહર્ષિ, તમને ખબર છે કે મારે આટલું બધું ભોગવવાનું છે, તો તમને એ પણ ખબર હશે કે આનો રસ્તો શું છે? મારે આ બધું ના ભોગવવું પડે એનો કોઈ રસ્તો છે? નારદજી સમજી ગયા કે અબ આયા ઊંટ પહાડ કે નીચે. નારદજી કહે છે રસ્તો છે, પણ તારા કામનું નથી, જવા દે, તું નહીં કરી શકે, બહુ અઘરું છે. મૃગારી કે હું નહીં કરી શકું? અરે હું નહીં કરી શકું તો કોણ કરી શકશે? હું કાંઈ પણ કરી શકું. નારદજી કે ના ના, એ બધી વાતો બોલવામાં સારી લાગે, બાકી કરવાનું આવે ને ત્યારે ભલભલા જે છે ભાગી જાય છે. તું નહીં કરી શકે. હું વચન આપું છું. ખરેખર વચન આપે છે, વિચારી લે બીજી વાર. તું નહીં કરી શકે. મૃગારી કહે છે કે હા હા, હું ભલે ગમે તેવો ક્રૂર માણસ છું, પણ જબાનનો પાકો છું. એકવાર કીધું એટલે કરી શકે. બોલો શું કરવું પડશે? પણ તમારે ચોક્કસ મને વચન આપવાનું કે મને પણ તમે છોડાવશો આમાંથી. કે હા, જો સૌથી પહેલા તો છે ને, તું આ તારું તીર તોડી નાખ. અરે બાણ તોડી નાખું? તમે કંઈક બીજું કંઈક માગી લો, બીજું કંઈક કરાવી લો મારી જોડે. મારા પેટ પર પાટું ના મારો. આના ઉપર તો મારું કુટુંબ ચાલે છે. નારદજી કે જો મેં તને કીધું હતું ને, તારાથી નહીં થાય. મૃગારી બે ઘડી વિચાર કરે છે. વચન તો આપી દીધું છે, અને એમ બી મારે તો ફસાવું તો છે નહીં, મારે નીકળવું જ છે આમાંથી. તો આ કે છે એવું કરવું પડશે. મૃગારી કે જો હું તોડી નાખું, પણ જો મારું કુટુંબ છે, એનું ભરણ પોષણ કરવાની મારી જવાબદારી છે. નારદજી કે એ બધી વાત પછી. તારે કઈ કામ મેં વચન આપ્યા પ્રમાણે કરવું છે કે નથી કરવું? નહીં તો મારે પણ ટાઈમ નથી. રામ દઈને એનું બાણ જે છે, તીર છે, એ તોડી નાખે છે મૃગારી. બોલો હવે શું કરવાનું છે? હા, હવે તે અત્યાર સુધી જે કંઈ પણ કમાયું છે આ નિર્દય વ્યવસાય વડે, એ બધું તારે ગામમાં જઈ અને જે ભગવાનના ભક્તો છે, બ્રાહ્મણો છે, તપસ્વીઓ છે, એને દાન આપી દેવાનું છે. અરે નવું કમાવાનું બંધ કરી નાખ્યું અને જૂનું કમાયેલું જે છે એ પણ વેચી દેવાનું કહો છો? મહર્ષિ, તમે કઈ ભાનમાં છો કે નહીં? મારે જીવવાનું છે દુનિયામાં. જો મેં તને કીધું તું ને તારાથી નહીં થાય. ના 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 ના, એમ નહીં, પણ તમે કઈક રસ્તો કાઢશો ને. તને વિશ્વાસ નથી મારી ઉપર? સારું, ચાલો એ તો કરી દઉં. પછી શું કરવાનું મારે? જીવવાનું કેવી રીતે? બધું તું ડિસ્ટ્રીબ્યુટ કરી દે તારું ધન. પછી નદીના સામા કાંઠે તારે જવાનું, ને ત્યાં આગળ તારે એક ઝૂંપડી બાંધવાની. ઝૂંપડીની બહાર તારે એક તુલસી ક્યારો રોપવાનો.
અને રોજે તારે હંમેશા જેટલો પણ ટાઈમ છે એમાં તારે જપ કરવાના. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. મુરગારી કે પ્રભુ હું એકલો નથી ઘરમાં, મારા પત્ની પણ છે. બરાબર. નારદજી કે અમારું ખાવા પીવાનું શું થશે? નારદજી કે ખાવા પીવાનું તો એટલું આવશે ને કે તારા ઘરમાં નહીં સમાય. તારે મને એક બીજું વચન આપવું પડશે. અરે એક તો વચન આપ્યું, એમાં તો તમે આટલું બધું મારી જોડેથી છોડાવી રહ્યા છો. બીજું શું વચન આપું? વચન એ આપ કે તારે જરૂર હોય ને એટલું જ તું રાખીશ, બાકી બધું તું પાછું ડિસ્ટ્રીબ્યુટ કરી દઈશ. તમે તો હજી આવ્યું પણ નથી અને એને પણ વેચી દેવાનું કહો છો. પણ ઠીક છે, વચન તો આપ્યું જ છે. હું બધું જ જે છે, જે કંઈ પણ આવશે મારું જરૂર હોય એટલું જ રાખીશ. નારદજી ત્યાંથી નીકળી જાય છે અને જતા જતા જે કંઈ પણ પ્રાણીઓ, પેલું સસલું હતું, એક ડુક્કર હતું, હરણ હતું, એની ઉપર હાથ ફેરવે છે અને બધા જ પ્રાણીઓ જે છે એકદમ સજીવન પહેલાના જેવા થઈ અને દોડતા કૂદતા જતા રહે છે. મૃગારીને થયું ચોક્કસ આ મહાત્મા છે. મૃગારી ઘરે જાય છે, બધું ધન છે જે બધું ડિસ્ટ્રીબ્યુટ કરી દે છે અને પોતે નદીના બીજા કાંઠે જઈને ઝૂંપડી બનાવીને ત્યાં આગળ ભગવાનનું નામ લેવાનું શરૂ કરે છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આખા ગામમાં, અને ગામમાં જ નહીં, આખા પંથકમાં જેટલા પણ ગામ છે બધામાં ખબર પહોંચી વળે છે કે મૃગારીને નારદજીના દર્શન થયા હતા અને નારદજીના કહેવાના કારણે આવો અસુર જેવો વ્યક્તિ પણ પોતાનો ક્રૂર વ્યવસાય છોડીને ભગવાનનું નામ લે છે. ઝૂંપડી બનાવીને નદીને કાંઠે તુલસીજીની સામે ભગવાનનું નામ લે છે અને ગામના લોકો જે છે એના દર્શન કરવા આવવાનું શરૂઆત કરી. અને જે આવે, ગામમાં તો નિયમ હોય, તમને ખબર છે, વાડકી વ્યવહાર, કે જે કંઈ પણ જાય કંઈક લઈને જવાનું ભગવાન માટે. કાંઈ નહીં તો ઘરના થોડા ચોખા હોય, કોઈના ઘરે સમજો કે ખેતરમાં કોઈ શાકભાજી આવી હોય, કંઈ ફળ ફૂલ આવી હોય, કોઈના ઘરે ગાય ભેંસ હોય, દૂધ આવ્યું હોય, લઈને જ જાય. કોઈ ખાલી હાથે જાય જ નહીં. ઇનફેક્ટ વેદિક કલ્ચર જે છે એ આખું એના ઉપર જ ડિપેન્ડન્ટ છે. નેવર ગો એમ્પ્ટી હેન્ડેડ ટુ હેવ દર્શન ઓફ અ ડીટી ઓર સેન્ટ. ભગવાનના કે એમના ભક્તોના દર્શન માટે કોઈ દિવસ ખાલી હાથે ના જાય. અને એટલું બધું આવે રોજનું કે મૃગારી રોજે પ્રાર્થના કરે કે ગુરુ મહારાજ હવે આટલું બધું ના મોકલશો, મને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં તકલીફ પડી રહી છે. એકનો પ્રસાદ બીજાને આપે, બીજાનો ત્રીજાને આપે. ઇટ્સ નોટ પોસિબલ ટુ ડિસ્ટ્રીબ્યુટ. અને મૃગારી જે છે ટોટલ પરિવર્તન થઈ જાય છે. શ્રીમદ ભાગવતમમાં આ ઘટના આવે છે. કમ્પ્લીટલી ચેન્જ. એક દિવસ નારદ મુનિને ઈચ્છા થાય છે કે એ એમના મિત્ર સાથે બેઠા હોય છે. નારદ મુનિના મિત્ર કોણ છે? શ્રીમદ ભાગવતમમાં આવે છે, પર્વત મુનિ. એની સાથે ચર્ચા કરતા હોય છે કે એક મૃગારીને હું મળ્યો હતો અને એને મેં ભગવદ નામ લેવાનું કીધું છે, ચાલો આપણે જોઈ આવીએ, ઘણો સમય થઈ ગયો, શું કરે છે. અને નારદજી અને પર્વત મુનિ એ મૃગારીને જોવા માટે આવે છે અને દૂરથી મૃગારી જોવે છે કે અરે મારા ગુરુ મહારાજ આવે છે, અને દોડતો જાય છે અને નારદજીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા જાય છે, પણ પ્રણામ કરી નથી શકતો. કેમ નથી કરી શકતો? નીચે જોવે છે, અરે કીડીઓ છે નીચે. તો પોતાનું જે ઉપવસ્ત્ર હોય છે ને એ કાઢીને એ કીડીઓને આમાં હવાથી દૂર કરે છે. અને દૂર કરીને પછી નારદજીના ચરણ પકડે છે. અને નારદજી કહે છે, જોયું કે આ એક વ્યક્તિ કે જે હજારો પશુઓને જેને અડધા મરેલા કરીને વેદનાનો આનંદ લેતો તો એ વ્યક્તિ અત્યારે કીડી મારવા પણ તૈયાર નથી. નારદજી કહે છે, ભાઈ એવું તો શું થયું? તો તું હવે કીડી પણ મારવા નથી માંગતો? કે ગુરુ મહારાજ પહેલા તો મારી ઝૂંપડીએ આવો તમે. ઝૂંપડીએ લઈ ગયો, એમનું સરસ જેને કહેવાય કે પાદ પ્રક્ષાલન, નદીમાંથી જળ લાયા, એમને સરસ જેને કહેવાય કે આગતા સ્વાગતા કરી. અને નારદજી કહે છે, તું કરે છે શું આખો દિવસ? તને કેવી રીતે આવો પણ વિચાર આવ્યો કે કીડી પણ ના મરવી જોઈએ? અને એની આંખમાંથી આંસુ આવે છે. કહે છે, ગુરુ મહારાજ તમે જે પેલો મંત્ર આપ્યો છે ને, એ મંત્ર જપતા જપતા મારા હૃદયમાં એટલો બધો આનંદનો સાગર આવે છે કે મારી આંખોમાંથી આંસુ જે છે એ રોકાતા નથી. અને ગુરુ મહારાજ, મને તો બહુ ચિંતા હતી કે મારા કુટુંબનું ભરણ પોષણ કેવી રીતે થશે. હું તમને રોજ પ્રાર્થના કરું છું, તમે કેમ નથી સાંભળતા? ઓછું મોકલાવો ગુરુ મહારાજ, થોડું ઓછું મોકલાવો, મારાથી આટલું સંભળાતું નથી. વહેંચીને પણ હું કેટલું વહેંચું? નારદજી ખૂબ ખુશ થઈ જાય છે
અને એને કહે છે કે તું ફરીથી અહીંયા આગળ હરે કૃષ્ણ મહામંત્ર બોલી બતાવ. હજી તો એ શરૂઆત કરે છે ને, હરે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. એની આંખોમાંથી આંસુ ચાલુ, 2 હાથ ઊંચા અને કીર્તન કરવા મળે, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે. સો આપણે જે ચોથા અધ્યાયમાં શ્લોક જોયો હતો ને, તદ વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષંતિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિન. એ જ્ઞાની જે હોય છે, જે ગુરુ હોય છે, એને જ્ઞાની કહેવાય છે. અને એ ગુરુ જે છે એ તત્વવેદતા હોય છે, કે ભગવાનનું તત્વ એ જાણે છે. જયારે આપણે એમની પાસે જઈએ ત્યારે મૃગારીએ કર્યું તેવી રીતે સૌથી પહેલા તો પ્રણિપાત, એને વિનયપૂર્વક પ્રણામ કરવા જોઈએ. પરિપ્રશ્ન આપણે પૂછવું જોઈએ, મારું કલ્યાણ શેમાં છે ગુરુ મહારાજ, મારું કલ્યાણ શેમાં છે એ કહો. સનાતન ગોસ્વામી વિશે તમે આગળ જાણશો, લેવલ 2 ને આગળ બધા જ 3, 4, 5 બધા જ લેવલમાં. સનાતન ગોસ્વામી બંગાળના નવાબના પ્રાઇમ મિનિસ્ટર હતા, મુખ્યમંત્રી. સો મચ પાવરફુલ, એટલા બધા ધનવાન, છતાં પણ જયારે ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત શ્રી કૃષ્ણ છે એમને મળવા જાય છે, તો એ દાંતની વચ્ચે ઘાસના તણખલા લઈને જાય છે. એટલું કે ને તૂણ ધારણ કરીને જાય છે, કે હું આ ઘાસના તણખલા જેટલો તુચ્છ છું. અને એ પૂછે છે કે આ ત્રિવિધ તાપમાંથી બચવાનો મને ઉપાય બતાવો. રાઈટ. તો પરિપ્રશ્ન એના જેવી રીતે મૃગારીએ પ્રશ્ન કર્યો ને, મને આ બધા પાપમાંથી કેવી રીતે છુટકારો થશે. રાઈટ. અને સેવન કરવું જોઈએ. ગુરુનું સેવન કેવી રીતે થાય? એક તો વપુ સેવામાં થાય. જે લોકો, તમારામાંના ઘણા બધા આઈડીસી નો કોર્સ કરેલો છે, ઇસ્કોન ડિસાઇપલ કોર્સ, એમાં આવે છે વપુ સેવા, એટલે ગુરુની પ્રત્યક્ષ સેવા. અને બીજી વાણી સેવા. વાણી સેવા એટલે કે ગુરુએ આપેલા આદેશોનું પાલન કરવું, એને વાણી સેવા કહેવાય. મૃગારીએ એના ગુરુ મહારાજની વાણી સેવા કરી હતી. એમને કીધું તીર તોડી નાખ, ખોટો વ્યવસાય છોડી દીધું, ખોટું ધન જે છે ડિસ્ટ્રીબ્યુટ કરી દીધું, હરે કૃષ્ણનો જપ કર, બધું જ તુલસીજીનો રોપીને તું ત્યાં સામે જપ કર, બધું જ પાલન કર્યું અને એનો ઉદ્ધાર થયો. સો ધીસ ઇઝ ધ વે ટુ ગેટ ધ સ્પિરિચ્યુઅલ નોલેજ. બહુ જ અદ્ભુત છે. આ ઘટના સાંભળવા માત્રથી આપણા ચિત્તનું પવિત્રીકરણ થાય છે, ચેતનાનું ઉદ્ધ્વીકરણ થાય છે. અને વારે વારે આપણે આને જેને કહેવાય કે મમલાતા રહેવું જોઈએ, યાદ કરતા રહેવું જોઈએ. અને ચોક્કસ આપણને પણ ગુરુ મળે છે અને આપણે આપણા જીવનમાં ભગવત પ્રાપ્તિ માટે આગળ વધી શકીએ છીએ. So now we will start chapter number 5. Chapter number 5 માં એક સરસ મજાનો પ્રભુપાદનો ઇન્ટરવ્યુ છે. Let me see if we can show. I think it will take time. We may show it tomorrow. Okay. એ ઇન્ટરવ્યુ કાલે જોઈશું. આજે અધ્યાય આપણે શરૂઆત કરી દઈએ ફર્સ્ટ. ઓકે. જે લોકો વિડીયો ઓન સાથે જોઈ રહ્યા છે એમના કમિટમેન્ટ માટે મને ખરેખર માન છે, કારણ કે it needs attentiveness, right? Video on means you should be attentive, you should be hearing, right? So please keep doing that. It inspires me also. તો 4 ભાગ છે અધ્યાયના, 29 શ્લોક છે માત્ર. નાના અધ્યાયોમાંનો આ એક અધ્યાય છે. સંન્યાસ કે કર્મયોગ અર્જુન ફરીથી પૂછે છે. 3જા અધ્યાયમાં આપણે કર્મયોગ વિશે જાણ્યું જ હતું, રાઈટ? સો ધીસ ઇઝ સેમ. ભગવાન સરસ જવાબ આપે છે અને આગળથી સરસ સમજાવે છે. આપણને એમ લાગે, મોટા ભાગના લોકો એવું સમજતા હોય કે નોકરી કરવી કે ધંધો કરવો અને ધન કમાવવું, એ ધન કમાઈને આપણે એમાંથી, જેને કહેવાય ને કે નીતિનું ધન છે મારું તો, અથવા તો મારી શક્તિથી, મારી બુદ્ધિથી કમાયેલું ધન છે અને એને મારા પોતાના માટે ઉપયોગ કરવો, એને આપણી પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે, ભોગ વિલાસ માટે ઉપયોગ કરીએ તો એને કર્મયોગ કહેવાય, એવી વાત છે. બરાબર? એવું બધા માને છે. એનીવે, સાચું ખોટું આપણે અત્યારે વાત નથી કરતા. તો ખરેખર કર્મયોગ છે. માત્ર આપણે પોતાના માટે ધન કમાઈએ અને પોતાના જ માટે ઉપયોગ કરીએ તો એને કર્મયોગ ન કહી શકાય. અહીંયા આગળ બીજો ફોટો છે, એ ઇસ્કોનના સ્થાપક શ્રીલા પ્રભુપાદનો છે. શ્રીલા પ્રભુપાદ જયારે અમેરિકા ગયા ત્યારે શરૂઆતમાં ટોમ્કિન્સન પાર્ક કરીને એક ગાર્ડન છે, ત્યાં આગળ રોજે 3 કલાક સુધી હરે કૃષ્ણનું કીર્તન કરતા હતા. તો ત્યાં આગળ બધા હિપ્પીઝ, એ વખતે હિપ્પી મુવમેન્ટ ચાલતી હતી, યુવાનો બધું છોડી છાડીને, જેને કહેવાય ઘર છોડીને બધા જે છે પાર્કમાં અને રોડ ઉપર ને એવી રીતે રહેતા હતા. તો એ બધા જે છે ત્યાં આગળ પ્રભુપાદ પાસે આવીને ધીરે ધીરે જોડાવા મળ્યા. તો એ વખતે એમ કહેવાય ને કે 30-40 યુવાન યુવતીઓ રોજ જે પ્રભુપાદની સાથે કીર્તનમાં જોડાય. પછી પ્રભુપાદ એમને પોતાના એપાર્ટમેન્ટ પર લઈ આવે અને સવારનાથી બપોર સુધી એમને બહુ જ સરસ મજાનો ભગવાનનો ભોગ બનાવ્યો હોય અને એ બધું જ બનાવેલું ભગવાનને ધરાવે અને ધરાવીને આ જે છોકરાઓ છોકરીઓ હતા 30-40 જણા, એ બધાને ખવડાવે
એમની સાથે આવેલા એક બ્રહ્માનંદ પ્રભુ કરીને હતા, તો એ કહેતા હતા કે પ્રભુપાદ યુઝ ટુ ફીડ અસ ટીલ નોઝ. એટલું બધું ખવડાવે અને જાત જાતનું ખવડાવે કે રસગુલ્લા, લુચી, બંગાળીમાં પૂરીને લુચી કે ને, અને ઇન્ડિયન કરીઝ જાત જાતની. અને એ લોકો ખૂબ જ જેને એમ કહેવાય ને, એમને એવું લાગે કે આ તો અમારા પિતા જેવા છે. એમને અમારી પાસેથી કશી જરૂર નથી, છતાં પણ જે છે એ અમને કેટલું પ્રેમથી જમાડે છે. અને એક દિવસ બ્રહ્માનંદ પ્રભુ રોકાયા હતા કે બધા જતા રહે પછી આ ઓલ્ડ મેન કરે છે શું. તો એમને જોયું તો પ્રભુપાદ આટલા બધા લોકોના મે બી 40 પીપલ એ બધાના વાસણ ધોતા હતા. કેન યુ ઇમેજિન? પ્રભુપાદ ત્યાં આગળ પોતાના ગુરુ મહારાજના આદેશનું પાલન કરવા ગયા હતા કે પશ્ચિમના દેશોમાં, અંગ્રેજી બોલતા દેશોમાં ભગવદ્ ગીતાનો સંદેશ જે છે એનો ફેલાવો કરવા માટે. અને એમાં એમને કશું જ લેવાની આશા નહોતી, રાઈટ? બટ સ્ટીલ હી યુઝ ટુ ડી ધીસ. તો જે આ રીતે કરવામાં આવે છે ભગવત કર્મ જે છે એને કર્મયોગ કહી શકાય, ભગવાનને સેન્ટરમાં રાખીને. આજે જ હું એક પ્રભુપાદનો પત્ર વાંચતો હતો, તો એમને ગોપાલ કૃષ્ણ કરીને એમના શિષ્ય છે, અત્યારે તો ગોપાલ કૃષ્ણ ગોસ્વામી છે, બહુ જ મોટા મહાન ગુરુ છે. પણ એમને પત્ર લખ્યો હતો કે હું અત્યારે નોકરી કરું છું ને કમાઉં છું, તો હું કર્મી કહેવાઉં. કર્મી એટલે શું? કે કમાઈને માત્ર પોતાના માટે ઉપયોગ કરવો એને કર્મી કહેવાય, અને કમાઈને ભગવાનની સેવામાં ઉપયોગ કરવો એને કર્મયોગી કહેવાય. તો એ વખતે ઇસ્કોનમાં જોડાયા ને, તો એમને પ્રભુપાદે કીધું હતું કે તમે ટેમ્પલમાં જોડાઈ શકો, પણ અત્યારે ટેમ્પલમાં ચલાવવાના પૈસા નથી, તો તમે જે કંઈ પણ નોકરી કરતા રહો એ કરતા રહો, અને તમને જે પૈસા મળે એ તમારે ટેમ્પલમાં આપજો તમે. તો સાંજના આવીને સમજો કે કીર્તન કરે, સવારના વહેલા ઉઠીને મંગલ આરતી કરે, જપ કરે, ભાગવતમ ભગવદ્ ગીતાનું શ્રવણ કરીને પછી નોકરીએ જાય, તો એ રીતે જીવે. તો પ્રભુપાદ ક્લિયરલી કહે છે ના, આ રીતે તમે જે કાર્ય કરો છો એ કર્મીનું કાર્ય નથી, એ ચોક્કસ તમારી ભક્તિ યોગની સેવા છે. સરસ. તો ચાલો લેટ અસ સ્ટાર્ટ. અર્જુન વાચ સંન્યાસમ કર્મણા કૃષ્ણ પુનર્યોગમ ચ સંસસી યત શ્રેય એતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. તમે મને પહેલા એવું કહો છો, અર્જુન કહે છે ભગવાનને, કે તમે મને પહેલા એવું કીધું કે કર્મનો ત્યાગ કરી દે, અને પછી પાછા તમે મને એવું કહો છો કે ભક્તિપૂર્વક કર્મ કરો. તો કૃપા કરીને મને નિશ્ચિત રૂપે કહેશો કે આ બંનેમાંથી વધુ કલ્યાણકારી શું છે? જો અર્જુનજી હજી પણ એમ વિચારી રહ્યા છે કે આટલા બધા લોકોનો વધ ના થાય તો સારું, કુરુક્ષેત્રમાં કરોડો લોકો મૃત્યુ પામશે, એના કરતા હું જંગલમાં જઈને હું યોગીની જેમ જીવીશ, જેટલું થાય એટલું ભક્તિ કરીશ. તો અર્જુનજી કહે છે કે મને ખબર નથી પડતી તમે મને શું કહેવા માંગો છો. અહીંયા ફરીથી એક શબ્દ આવ્યો છે જે બહુ ઇમ્પોર્ટન્ટ છે. કયો છે શબ્દ? શ્રેય. કૃપા કરીને કહો. શ્રેય. શ્રેય. ભગવાન પાસે આપણે જયારે પણ માગવા જઈએ ને, તો મોટે ભાગે આપણે શું માગતા હોઈએ છીએ? ભગવાન થોડું ધન વધારે અપાવી દો ને, ભગવાન સ્વાસ્થ્ય સારું કરી દો ને, ભગવાન કીર્તિ અપાવો ને, ભગવાન મારા દીકરાને અથવા દીકરીને એજ્યુકેશનમાં કંઈક હેલ્પ થાય એવું કરી દો ને. મોટે ભાગે વી આસ્ક લાઈક ધેટ, રાઈટ? પરંતુ અર્જુન જોડેથી આપણે શીખવાનું છે કે અર્જુનજી ભગવાનની પાસે શું માગે છે? મારું કલ્યાણ જેમાં હોય ને એ મને કહો, અથવા એવું કરો, રાઈટ? ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કારણ કે આપણને આપણું કલ્યાણ ખબર નથી હોતી. આપણને એવું લાગે કે મને આમ થઈ જાય તેમ થઈ જાય તો મારું કલ્યાણ છે. અર્જુનજી જે છે વિચારવાનું અથવા તો પોતાનું સારું શું છે એ નક્કી કરવાનું ભગવાનના હાથમાં મૂકે છે. તો ભગવાન જે છે એ જવાબ આપશે. હવે બે પ્રકારના અહીંયા આગળ તમને જુઓ તો સંન્યાસી દેખાઈ રહ્યા છે. એક યોગી છે, પર્વતની ટોચ પર જઈને બેસી ગયા છે, તમે જુઓ છો તો જટા વધારી છે, દાઢી મૂછ છે, અને બેસીને એ પણ જુઓ તો આમ જોવા જાવ તો અનંતની આરાધના કરી રહ્યા છે. બીજી વ્યક્તિ અહીંયા તમને રાઈટ હેન્ડ સાઈડમાં દેખાય છે કે જે એકચ્યુઅલી આજુબાજુમાં તમે જુઓ તો શોપ્સ છે, દુકાનો છે, એટલે શહેરવાળી જ જગ્યા છે, બધું છોડીને ગયા નથી. યંગ છે. અને પહેલી વ્યક્તિને બીજી વ્યક્તિમાં જુઓ તો થોડોક ડિફરન્સ પણ તમને દેખાશે. કલ્પના પટેલજી, શું ડિફરન્સ દેખાય છે આ બે વ્યક્તિઓમાં? દેખાવમાં, ખાલી દેખાવમાં ડિફરન્સની વાત કરું છું. 1 2 3 4 5. દીપક પટેલજી, બહુ સિમ્પલ છે દેખાવમાં ફેર. દેખાવમાં તો આ ભાઈ જે છે સંન્યાસી જ લાગે છે, અને દાઢી મૂછ અને આ
સિમ્પલ આપણા સંસારિકમાં રહીને ભક્તિ કરતા હોય એવું લાગે છે. ઓકે, એમને દાઢી મૂછ નથી ને માથા પર વાળ પણ નથી. ઓકે, વેરી ગુડ. સંસારિક. હા, ઓકે ઓકે, ધન્યવાદ પ્રભુ. તો અહીંયા આગળ તમે જુઓ તો એ એકલા બેઠેલા છે ને આ બીજા લોકોને તમે જુઓ તો ભગવદ્ ગીતા, ભાગવતમ, જાત જાતની પુસ્તકો આપી રહ્યા છે. તો આ બંનેમાં કયું સારું લાગે છે? કર્મ સંન્યાસ એટલે કે જે બધું છોડીને પર્વતો પર જીવે છે એ, કે પોતે આ જ દુનિયામાં રહીને બધી જેમ કહેવાય કે શહેરોમાં અને ગામોમાં રહીને લોકોને ભગવત ભક્તિના પુસ્તકો, ભગવત ભક્તિનું જ્ઞાન અને એના વિશેની માહિતી આપે છે. આ બેમાંથી કયું સારું લાગે છે તમને? આઈ એમ આસ્કિંગ અ ક્વેશ્ચન ટુ હેમાક્ષીજી. હેમાક્ષીજી, આ બેમાંથી કયું સારું છે? સેકન્ડ, જે બધાને બુક્સ આપે છે ધર્મની, કેમ કે એનાથી બીજા લોકોને બી પ્રેરણા મળે છે આગળ વધવાની ધર્મમાં. વેરી નાઇસ. યસ, પરફેક્ટ. સો પહેલી વ્યક્તિ છે એ પોતાનું ભલું કરી રહ્યા છે. સો દેટ્સ ગુડ ઓલ્સો, નોટ બેડ, રાઈટ? સામાન્ય લોકો કરતા તો સારું જ છે, પરંતુ બીજી વ્યક્તિ જે છે એ પોતાની સાથે બીજાનો પણ ઉદ્ધાર કરવા માંગે છે. સો એ વ્યક્તિ જે છે એ કર્મયોગમાં છે. શ્રી ભગવાન ઉવાચ સંન્યાસ કર્મયોગશ્ચ નિઃશ્રેયસ કરાવુભૌ તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મયોગો વિશિષ્યતે. ભગવાન કહે છે આમ તો મુક્તિ માટે બંને યોગ્ય છે. સંન્યાસ એટલે કે બધું કર્મ છોડીને જેવી રીતે જંગલમાં જતા રહેવું, અર્જુનજીને જવું છે ને એવી રીતે. અને બીજું કે ભક્તિયુક્ત કર્મ એટલે સંસારમાં જ રહીને બધા જ કામ કરવાના, પણ સેન્ટરમાં ભગવાનને રાખીને અથવા ભક્તિયુક્ત સેવાઓ કરતા કરતા કરવાના. તો બંને ઉત્તમ છે, પરંતુ બધું છોડીને જવા કરતા કામ કરતા કરતા ભક્તિ કરતા રહેવું, જે કંઈ પણ કર્મ કરીએ ભક્તિયુક્ત કરવી, એ વધારે શ્રેષ્ઠ છે. ભગવાન કહે છે વિશિષ્ય, તે વિશિષ્ટ રીતે શ્રેષ્ઠ છે. તો બહુ સરસ એક અહીંયા આગળ પ્રશ્ન છે કે માનવ સેવા અને માધવ સેવા સરખી છે કે શું? દાખલા તરીકે કોઈ વ્યક્તિ જે છે એ ઘણા બધા યજ્ઞ, દાન, તપ કરતો હોય, બધા જાત જાતના અન્ન ક્ષેત્ર ખોલતો હોય, ચિકિત્સાલયો ખોલતો હોય, લોકોને કપડાનું, વસ્ત્રનું દાન કરતો હોય, એવો વ્યક્તિ સારો, મતલબ કે એ જે કરે છે એ અને બીજી વ્યક્તિ જે છે ભગવાનની આરાધના કરતો હોય, બંને સમાન છે કે નહીં? એ અહીંયા આગળ પ્રશ્ન છે. તમારે ઝૂમ પર જવાબ આપવાનો છે. અહીંયા આગળ હું બોલવા માટે અત્યારે કોઈને નથી પૂછતો. ઓકે, સો યુ કેન ટાઈપ ડાઉન. આપણે છેલ્લે વાંચશું એના જવાબો. ઓકે, તો આગળ વધશું. અહીંયા આગળ બહુ સરસ બીજી ઘટના છે, ધ્યાનથી સાંભળજો. આ પણ ભાગવતમની ઘટના છે, બહુ સરસ. ભગવાન શ્રી કૃષ્ણ જયારે દ્વારિકાના રાજા હતા ત્યારની ઘટના છે. ઓલમોસ્ટ મોર દેન 5000 years બેક. ભગવાનને કેટલી રાણીઓ હતી? હર્ષા ઠક્કરજી, અનમ્યુટ કરીને બોલવું પડશે. 16,000. હા, એક્ઝેક્ટ આમ બરાબર છે, પણ એક્ઝેક્ટ 16,008. ઓકે, સ્લાઇટલી સ્ટીલ નીડ્સ કરેક્શન. દીપક પટેલજી, 1 2 3 4 5 16,108. હા, 16,108. પરફેક્ટ. તો દરેક રાણીથી ભગવાનને 10 પુત્રો હતા. એટલે ભગવાનનો પોતાનો કુટુંબ જે છે 1,60,000 બાળકો. ઓકે, તો બધા બાળકો જે છે દ્વારિકા નગરીમાં રહેતા હતા અને બધા જ આનંદ કિલ્લોલ કરતા હતા. ભગવાને દરેક રાણીઓ માટે એક પેલેસ પણ બનાવ્યો હતો, મહેલ પણ હતો. અને ઓવરનાઇટ, એવું નહીં કે દાખલા તરીકે આપણે તો ઘર બનાવવાનો પ્રોગ્રામ પ્રોજેક્ટ લીધો હોય તો કે કેટલા ટાઈમ લાગશે, તો કે લગભગ 12 મહિના જેવું લાગશે, ને વચ્ચે વરસાદ આવે તો બંધ થઈ જાય. અને ભગવાને તો જયારે ગોકુલથી બધું શિફ્ટ કર્યું તો ઓવરનાઇટ પેલા વિશ્વકર્માને જે કહેવાય ને કે વર્લ્ડના ટોપ મોસ્ટ આર્કિટેક્ચર જે છે એમને કોન્ટ્રાક્ટ આપી દીધો હતો. ઓવરનાઇટ 16,108 મહેલ ને બધું બનાવીને બધાને શિફ્ટ પણ ઓવરનાઇટ કર્યા. એવું નહીં કે વાર લાગી છે શિફ્ટ કરતા. એનીવે, તો ભગવાનના બાળકો જે છે એ રમતા રમતા એક દિવસ દ્વારિકા નગરીની બહાર નીકળી ગયા. રમતા રમતા જંગલમાં ગેલ કરતા કરતા રમતા હતા. અને પછી બપોરનો સમય થયો, ધૂમ ધકતો તડકો હતો, એટલે એમને તરસ લાગી. હવે આપણે અત્યારે છે એવું તો હતું નહીં
કે વોટર બેગ લઈને જાય, રાઈટ? ઇટ વોઝ નોટ લાઈક ધેટ. ત્યારે તો શું, તરસ લાગે એટલે શું કરવાનું, તો કે વાવ ક્યાં છે, નદી ક્યાં છે, કૂવો ક્યાં છે, શોધી લેવાનું અને ત્યાંમાંથી પાણી લઈ લેવાનું. તો બાળકો જે છે એ પાણી શોધવા મળ્યા. તો દૂરથી અમને એક મોટો કૂવો દેખાયો અને બધા ખુશ થઈ ગયા. ગેલમાં આવીને અવાજ કરતા કરતા કૂવા આગળ પહોંચે છે અને કૂવા આગળ જઈને અંદર જુએ છે તો પાણીના બદલે એમાં એક બહુ જ મોટી અને જેને કહેવાય કે બહુ જ ઘરડી એવી ગરોળી જે છે, વિશાળકાય ગરોળી, ઓલમોસ્ટ એવું કહી શકાય કે મે બી સિમિલર ટુ કાઇન્ડ ઓફ અ ક્રોકોડાઇલ. એ ગરોળી જે છે અંદર મૃત પ્રાય અવસ્થામાં પડેલી હોય છે, એકદમ કણસથી હોય ને એવું. હવે બાળકો હતા શ્રી કૃષ્ણજીના બાળકો અથવા શ્રી કૃષ્ણજીના દ્વારિકાના જે નગરજનો હતા, બધા જ ભગવાનના અનન્ય ભક્ત હતા, રાઈટ? ગમે તે વ્યક્તિ જે છે ભગવાનના કુટુંબમાં કે ભગવાનની સાથે ભગવાનના ધામમાં રહી ના શકે. ઇટ્સ નોટ ફોર એવરીબડી. તો એ ભગવાનના ભક્તો હતા અને ભક્તો ખૂબ દયાળુ હોય છે. જેવી રીતે અર્જુન કેટલા દયાળુ છે, આટલા મહાપ્રતાપી હોવા છતાં એમને લાગે છે કે આટલા બધા લોકોનો વધ કરીને મારે રાજા નથી બનવું, રાઈટ? સો એવી રીતે આ ભક્તો ખૂબ દયાળુ હોય છે. એમને પોતાની તરસને બાજુમાં મૂકી દીધી અને એમને આવી લાગ્યું કે આ ગરોળી કેટલી કણસી રહી છે, એને બહાર કાઢવી જોઈએ. એને બિચારીને અંદર કેટલા સમયથી કદાચ એવું લાગે કે સેંકડો વર્ષોથી પડેલી હશે, ચાલો એને બહાર કાઢીએ. તો બધા જ જે બાળકો હોય છે એ ભેગા થઈને પોતાનું ઊંચું વસ્ત્ર અને બધું બાંધીને લાંબુ દોરડા જેવું બનાવે છે અને અંદર નાખે છે. બહુ જ પ્રયત્ન કરે છે પણ ગરોળી આવતી નથી. પછી આજુબાજુના વૃક્ષોની પેલી લાંબી લાંબી વેલ હોય ને, એ વેલ કાપીને લઈ આવે છે, એ બાંધીને અંદર નાખે છે, બહાર કાઢવાનો પ્રયત્ન કરે છે પણ આવતી નથી. બાળકો કે ગમે તે થાય, હવે આપણે આ નજર સામે પડ્યું એટલે હેલ્પ કરવી જ જોઈએ. જો મેં તમને પેલું કર્મ અકર્મ વિકર્મ સમજાવ્યું હતું ને, ત્યારે આપણે વાત થઈ હતી. એકવાર કર્મનો કાયદો, કર્મ અકર્મ વિકર્મ ખબર પડે પછી એવું નહીં કે બીજા કોઈને તકલીફ પડી હોય તો એવું માનવાનું કે આ તો એના કર્મ જ ફૂટેલા છે, કે બહુ પાપ કર્યું હશે એટલે આ વેઠે છે. કૃષ્ણના બાળકો જે છે એવું નથી વિચારતા કે આ ગરોળીના તો પાપ જ એવા છે, ભલે રહી. ના, અમે જોયું એટલે અમારી ફરજ છે. હાર્ડ હાર્ટ જ નથી બનવાનું કર્મનો કાયદો જાણીને, રાઈટ? સો દોડતા જાય છે દ્વારિકામાં અને સીધા જ કૃષ્ણજીની પાસે કૃષ્ણજીનો હાથ પકડીને ખેંચીને, ચાલો અમારી હારે ચાલો, ચાલો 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 ચાલો. કેમ પણ શું કામ છે? ના, તમારા સિવાય કોઈ નહીં કરી શકે એવું કામ છે, ચાલો અમારી સાથે. એટલે ભક્તોનો આ બીજો ગુણ છે. પહેલો ગુણ છે ખૂબ દયાળુ હોય છે. એકચ્યુઅલી તમને કંઈ કષ્ટ પડતું હોય, ભક્તના કોન્ટેક્ટમાં આવો તો ઓટોમેટિકલી એને એમ થાય કે આને કેવી રીતે કંઈક સારું થાય. અને બીજું કે આપણી પોતાની લાયકાત નથી હોતી કે આપણે ભગવાનની દર્શન કરી શકીએ, પણ ભક્તોની જો દયા થાય તો ભક્ત ભગવાનને આપણી પાસે લઈ આવે છે. ધીસ ઇઝ અ વેરી ગ્રેટ ક્વોલિટી. ભલે હું પોતે પતિત છું પણ હું શ્રીલા પ્રભુપાદના શરણે જઉં છું તો શ્રીલા પ્રભુપાદ જે છે એ કૃષ્ણને લઈ આવશે મારા માટે, કે ના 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 તમે આની હેલ્પ કરો. એવી રીતે તો બાળકો જે છે એ કૃષ્ણજીનો હાથ પકડીને લઈ આવે છે છેક કુવા સુધી અને પછી કહે છે, જુઓ આ ગરોળી પડી છે ને, કેટલી કણસે છે બિચારી, અમે બહુ ટ્રાય કર્યો, આવતી નથી બહાર, તમે એને બચાવો ને. અને કૃષ્ણજી જેને કહેવાય ને કે ભક્તના આદેશને માન આપીને ભગવાન બધું જ કરે છે. અંદર હાથ નાખે છે, એમનો હાથ લાંબો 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 જ થતો જાય છે, એકદમ લાંબો, અને સીધો ગરોળી જે છે એને પકડવા માટે જસ્ટ એમનો હાથ ટચ થાય છે, જસ્ટ સ્પર્શ થાય છે, સ્પર્શ થાય છે અને બમ, અંદરથી ગરોળીમાંથી એક અદ્ભુત આકૃતિ વાળો પુરુષ જે છે પ્રગટે છે. માથામાં મુકુટ પહેરેલો હોય છે, સુંદર વસ્ત્ર અલંકાર ધારણ કરેલા હોય છે અને ભગવાન શ્રી કૃષ્ણને ત્યાં જ સાષ્ટાંગ દંડવત પ્રણામ કરે છે. અને જેને કહેવાય ને કે જાણે અભિભૂત થઈ ગયો હોય. હરે કૃષ્ણ, કોઈનો માઇક ચાલુ છે, કૃપા કરીને મ્યુટ કરજો. તો દ્વારકાના જનો છે, બધા નગરજનો પણ ત્યાં આગળ ઘણા બધા આવી ગયા હોય છે અને એ પણ સ્તબ્ધ થઈ જાય છે કે આ ગરોળી હતી અને ગરોળીમાંથી આ એક દિવ્ય પુરુષ ક્યાંથી પ્રગટી ગયો. બધા જ એકદમ જાણે અચંબિત થઈ જાય છે અને ભગવાન એ બધાનું જે અચંબો હોય છે એ દૂર કરવા માટે પ્રશ્ન પૂછે છે કે હે દિવ્ય પુરુષ, તમે કોણ છો અને આ ગરોળી બનીને આ કુવામાં કેમ રહેતા હતા? એટલે એ વ્યક્તિ જે છે એ ભગવાનને બે હાથ જોડીને કહે છે કે પ્રભુ, તમે તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છો, તમને દરેક જીવના ભૂત ભવિષ્ય અને વર્તમાનની પૂરેપૂરી ખબર છે, છતાંય તમે પ્રશ્ન પૂછો છો તો હું
જવાબ આપવા માંગુ છું કે પ્રભુ હું મહારાજ નૃગ છું. નૃગ, NRUG. ઓકે, તો જેવું એમનું નામ પડ્યું ને બધા દ્વારકાવાસીઓના મોંમાંથી શબ્દ નીકળી પડ્યું, નૃગ નૃગ નૃગ. પેલી નથી આપણે પેલા ફેમિલી સિરિયલો આવતી, એમાં છેલ્લે એન્ડ હોય ને એટલે ત્યારે કોઈ પણ નવું કેરેક્ટર એન્ટર થાય ને આ એવી રીતે. હા, તો કે આ નૃગ છે, આ નૃગ છે, આ નૃગ છે. કેમ? તો કારણ કે બધાને ખબર હતી નૃગ રાજા જે છે એ આખી પૃથ્વીના સમ્રાટ હતા, આગળના યુગમાં થઈ ગયા હતા, અને એટલું દાન કરતા કે એમના જેટલું દાન કોઈએ નહીં કર્યું હોય. તો ભગવાન પૂછે છે કે તમે જો મહારાજ નૃગ છો તો આ ગરોળી બનીને આ કૂવામાં કેમ પડ્યા તમે? તો નૃગ મહારાજ કહે છે કે પ્રભુ હું આખી પૃથ્વીનો સમ્રાટ હતો અને એટલું બધું ઐશ્વર્ય મારી પાસે હતું, ભોગ વિલાસના ઇન્દ્રિય તૃપ્તિના એટલા બધા સાધનો હતા મારી પાસે કે મને એમ થયું કે મારું જેવું આ સદભાગ્ય છે એવું સદભાગ્ય મને જન્મો જન્મ મળવું જોઈએ. તો એના માટે મેં પૂછ્યું પંડિતોને કે મારે શું કરવું જોઈએ. તો એમને કીધું કે તમારે બહુ પુણ્ય કરવા જોઈએ, તો તમને આ જન્મમાં જેટલું ઐશ્વર્ય મળ્યું છે, ધન સંપત્તિ શક્તિ કીર્તિ, એટલું જ તમને બીજા જન્મમાં પણ મળશે. તો કે પુણ્ય કરવા માટે શું કરવું પડશે? તો કે તમે દાન કરો, માનવ સેવા કરો. કે સારું, શ્રેષ્ઠ દાન શું? તો કે એ વખતે કરન્સી છે ને, આપણે જેવી રીતે અત્યારે કરન્સી શું હોય છે, ઇન્ડિયામાં કરન્સી છે INR એટલે ઇન્ડિયન રૂપીસ, બરાબર. યુએસમાં હોય તો US ડોલર, કેનેડામાં કેનેડિયન ડોલર, વોટ્સએવર XYZ. આપણે અત્યારે કાગળની કરન્સી છે, કાગળની કે ધાતુની કરન્સી, કે આપણે એ આપીને કાંઈ પણ વસ્તુ લઈ લઈએ. જ્યારે એ વૈદિક સમય, જ્યારે ભગવાન હતા, ભગવાનની પહેલાનો ઇનફેક્ટ નૃગ રાજાનો જે સમય હતો, ત્યારે પણ જે કરન્સી હતી એ ગાયો હતી. જેની પાસે જેટલી ગાયો હોય એટલું એ વધારે ધનવાન ગણાય. હા, ગાયો, હા ગાયો. તમારા મને ઘણાને ખબર હશે, જે લોકો ભક્તિ વૃક્ષામાં જતા હશે ને, તો ભક્તિ વૃક્ષામાં કૃષ્ણા બુકનું વાંચન આવે છે, અને કૃષ્ણા બુકમાં આવે છે કે નંદ બાબા પાસે કેટલી ગાયો હતી. હા, કોઈને ખ્યાલ છે? નંદ બાબા પાસે, કૃષ્ણજીના પિતાજી પાસે 9 lakhs. બહુ સરસ. તમે બધા કૃષ્ણા બુક ધ્યાનથી વાંચો છો મને લાગે છે. ભક્તિ વૃક્ષામાં તમે જે કોઈ પણ નવા છે બધાને વિનંતી, જરૂર જોઈન થજો. તો 9 લાખ ગાયો હતી. તો એનીવે ગાયો કરન્સી હતી. તો કે મેં નક્કી કર્યું રોજ હું ગાયો દાનમાં આપીશ. તો રોજ જે અલગ અલગ વ્યક્તિઓને બોલાવીને એ ગાયો દાનમાં આપે. તો કે હું એટલી ગાયો દાનમાં આપતો કે જેટલી ગાયો, જેટલા વરસાદમાં પાણીના બૂંદ હોય અથવા રેતીમાં રજકણ હોય એટલી ગાયો મેં દાનમાં આપી છે. અને ગાયો કેવી રીતે દાનમાં આપતો? એના શિંગડા છે જે હું સોનેથી મઢાવતો, અને ગાયની પગની જે ખરીઓ હોય ને એને હું ચાંદીથી મઢાવતો, એને રત્ન જડિત હાર પહેરાવતો, રેશમી વસ્ત્ર, અને ગાયોને જીવાડવા માટે જે કંઈ પણ જમીન જોઈએ એ બધું હું સાથે દાનમાં આપતો. હજારોની સંખ્યામાં ગાયો દાનમાં આપતો. કેમ? એક દિવસ એવું બન્યું કે એક વ્યક્તિને, એક બ્રાહ્મણને મેં ગાયો દાનમાં આપી. એ ગાયો લઈને ગયો અને રાત્રે એની ગૌશાળામાંથી એક ગાય નીકળીને પાછી ચાલતી મારી ગૌશાળામાં, એટલે કે રાજા નૃગની ગૌશાળામાં પહોંચી ગઈ. બીજે દિવસે સવારે રાજા તો નિયમ મુજબ ફરીથી ગાયોનું દાન કરવા માટે બેઠો, અને બીજો બ્રાહ્મણ આવ્યો. એને રાજાએ ફરીથી અનેક ગાયો દાનમાં આપી, અને એમાં જે પેલી પાછી આવી ગયેલી ગાય હતી ને એ પણ એને દાન આપી દીધી. હવે જે પહેલો વ્યક્તિ હતો એને સવારમાં ગાયો ગણી તો એક ગાય ઓછી થઈ. તો એને પૂછપરછ કરવાની શરૂઆત કરી કે ગાય ગઈ ક્યાં? તો બહાર પૂછતા ખબર પડી કે હા, એક ગાય ગઈ હતી ખરા, અહીંથી ગઈ હતી. હા, એના શિંગડા સોનાના હતા અને ખરીઓ ચાંદીથી જડેલી હતી ને બધું. તો પૂછતો ગયો તો ખબર પડી કે ગાય રાજાની ગૌશાળામાં ગઈ હતી. અને પછી ખબર પડી કે એ ગાય તો રાજાએ બીજાને દાનમાં આપી દીધી. એટલે પાછો રાજા પાસે ગયો કે રાજા, આવું થયું છે, મારી પેલી ગાય મારે પાછી જોઈએ છે. રાજા ખૂબ હોશિયાર હતા, એમને ખબર પડી ગઈ કે હવે ફસાયો. રાજા કે જો ભાઈ, જો તું મારું માને ને તો હું તને એક ગાય માટે બીજી 1000 ગાય આપું. અને પેલો વ્યક્તિ આટલું સાંભળીને જ ક્રોધાયમાન થઈ ગયો. કારણ કે પહેલા મેં તમને કીધું હતું ને કે બ્રાહ્મણ એટલે શું, તો કે એને જરૂર હોય એટલું જ લે. અને એ કે મારે જેટલા બાળકો છે મારા આશ્રમમાં, મેં એટલી જ ગાયો માગી હતી કે, અને તમે મને શું લોભી ધાર્યો છે?
કે તમે મને વધારે આપશો તો હું લોભાઈ જઈશ. મારે તો એ જ ગાય પાછી જોઈએ. તમને બધાને જો તમે વાંચ્યું હોય, સાંભળ્યું હોય, તો વામન તરીકે ભગવાન જયારે આવે છે, વામન દેવ તરીકે, બલી મહારાજ કહે છે કે શું જોઈએ છે, તો કે 3 ડગલા જમીન. તો બલી મહારાજ હસે છે કે તમને ખબર છે કે હું 3 ભુવનોનો માલિક છું, અને મને લાગ્યું કે તમે તો એકદમ પ્રખર બુદ્ધિવાન છો, પણ મને એવું લાગે છે તમે દીર્ઘ દ્રષ્ટિથી વિચારશો ને તો તમારે 3 ડગલા જમીનથી નહીં ચાલે. કાલે ઉઠીને તમે પરણશો, તમારે બાળકો હોય, તમારે ગાયો હશે, તો તમારે ખેતી કરવા માટે જમીન જોઈશે. થોડું વધારે માગી લો, કંઈક ગામ માગી લો. તો કે ના, મને લોભી ધાર્યો છે કે જેને 3 ડગલાથી સંતોષ ના થાય અને 3 ભુવનથી પણ સંતોષ ના થાય. થોડીક જ વાર પહેલા આપણે મૃગારીની વાત કરી. મૃગારીને નારદ મુનિએ બીજું શું વચન લીધું હતું? લેટ મી આસ્ક. કોનો વિડીયો ચાલુ છે? ભાવનાજી બોલો. 2 વચન, પહેલાનું વચન એક હતું ને બીજું વચન શું હતું? ઓકે, ભાવનાજીથી અનમ્યુટ થતું નથી ને, તો લેટ મી આસ્ક ઈલા સોનીજી. એને વચન નહીં આપ્યું હતું. હા, શું આપ્યું હતું ભાવનાજી? બોલો. વાંધો નહીં, તમે અનમ્યુટ કરી શક્યા તો. બધું આપી દેવાનું કહ્યું. નહીં, થોડું હજી સ્પેસિફિક પૂછું છું. લેટ મી આસ્ક. હા, દિવ્યાંગ પ્રભુ બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા પ્રભુજી, બીજું વચન એવું માંગ્યું હતું કે તારી પાસે જે પણ આનાથી જે પણ ધન કે જે કમાયું હોય એ બધું દાન કર, આ બધું છોડી દે અને નદીના સામેના કાંઠે નવી ઝૂંપડી બાંધ. નહીં, એ પહેલું વચન હતું. ઓકે, લેટ મી આસ્ક હર્ષા ઠક્કરજી બોલો. હરે કૃષ્ણ. બીજું વચન એ હતું કે એને જે પણ મળે ખાવા માટે, એને પૂછ્યું હતું ને કે મને ફેમિલી છે તો ખાવા માટે મને કઈ રીતના મેનેજ થશે અગર કામકાજ છોડી દઈશ તો એને કીધું કે નારદજી એને કીધું હતું કે તને બધું મળશે. તો પછી એમને ઇમિડિયેટલી વચન માંગ્યો કે એટલું કરવાનું કે યુ હેવ ટુ પ્રોમિસ મી કે તને જેટલી જરૂરત હોય એટલું જ મૂકવાનું, બાકી બધું પાછું વેચી દેવાનું. હરી બોલ. વેરી નાઇસ. ક્યાંથી બોલો છો હર્ષા ઠક્કરજી? હું મુંબઈ મુલુંડથી. મુલુંડથી. હરી બોલ. વેરી નાઇસ. ધ્યાનથી સાંભળો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો ત્યારે પણ સંતોષનો મહિમા આપ્યો હતો કે વોટ એવર યુ નીડ ધેટ મચ ઓનલી યુ કીપ. ધીસ ઇઝ અ વેરી ગ્રેટ ક્વોલિટી. નહીં તો આજકાલ લોકો છે લોભના માર્યા 14 કલાક કામ કરે છે, રાઈટ? ખાવા પીવા માટે એટલું જરૂર હોતી નથી. એનીવે, તો આ બ્રાહ્મણ કહે છે હું એક્સ્ટ્રા એક પણ ગાય નહીં લઉં, પેલી જ ગાય મને પાછી આપો. કે હવે રાજા જે છે બીજા બ્રાહ્મણ પાસે જાય છે કે જો ભાઈ મારાથી ભૂલ થઈ ગઈ છે, એક ગાય છે ને પેલી ડુપ્લિકેટ આવી ગઈ છે, પહેલા આપી હતી ને, હું એના બદલામાં હું તને બીજી તને પણ 1000 ગાય આપીશ. પેલો વ્યક્તિ પણ ગુસ્સા થઈ જાય છે કે તમે મને લોભી ધાર્યો છે, મારે એક ગાય વધારે ના જોઈએ અને મને જે આપી છે હું પાછી નહીં આપું. અને ત્યાં આગળ પહેલો બ્રાહ્મણ આવી જાય છે અને 2 જણા વચ્ચે તું તા થઈ જાય છે અને બહુ જ લડાઈ થાય છે. ને છેવટે બંને જણા છે રાજાને શ્રાપ આપે છે કે રાજા તે આ ખોટું કર્યું, તારો આ દોષ છે અને તને એનું ફળ મળશે. રાજા ખૂબ દુઃખી થઈ જાય છે અને રાજા જે છે થોડા સમયમાં બીમાર પડે છે અને મૃત્યુ પામે છે. એ યમરાજ પાસે જાય છે. ચિત્રગુપ્ત બેઠા હોય છે. યમરાજ તો સ્વાગત કરે છે. ઓહો, મહારાજા નૃગ આવ્યા, કે આવો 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 આવો. તો કે ચિત્રગુપ્ત મહારાજનો તો ચોપડો બહુ જ જેને કહેવાય કે પાવરફુલ હશે. એમના કર્મો તો બહુ સારા છે. કે હા મહારાજ, બહુ સારા છે તમારા કર્મ, અને તમારી પાસે ઓપ્શન છે, 2 ઓપ્શન છે. કાં તો તમે કે લાંબા સમય સુધી પહેલા સ્વર્ગમાં ભોગ ભોગવી લો, તમે પુણ્ય ખૂબ કર્યા છે, અને પછી તમે એક ખોટું કર્મ કર્યું છે. રાજા કે છે મને ખબર છે કે અને મારે એ કર્મનું પહેલા ફળ ભોગવવું છે કે એ કર્મના ફળ રૂપે તમારા ગરોળી બનીને રહેવું પડશે લાંબા સમય સુધી. તો રાજા કે હું પહેલા કરીશ. સાચો વિદ્યાર્થી હોય ને લેસન પહેલા કરી લે, પછી રમવા જાય, હે ને? એવું. તો કે એટલા કારણે હું ગરોળી બનીને પડી છું. તો તુરંત પાછા દ્વારિકાજનો પૂછે છે પણ કે તમે ગરોળી બનીને પડ્યા તો પછી તમને તમારો આવો ઉદ્ધાર કેવી રીતે થયો? કે એ પણ કહું છું કે હું આટલું બધું દાન કરતો હતો ને એક વ્યક્તિ મારી પાસે આવી, એ ભગવાનનો ભક્ત હતો, અને એ કહે કે મારે ગાયો નથી જોઈતી, મને બીજી હેલ્પ જોઈએ છે. રાજા કે શું જોઈએ? તો કે જો મારી પાસે રાધા કૃષ્ણના સુંદર વિગ્રહ છે, મને એક મજાનું મંદિર બનાવી આપો જેમાંથી હું રોજ આરાધના કરી શકું, અને બીજું
મારે ભગવદ્ ગીતા અને ભાગવતમની પ્રતિ વેચવી છે. તો એ વખતે તો લખીને વેચતા હતા, આપણી જેવું નહીં પ્રિન્ટિંગ થઈ જાય. તો કે મને 1000 પ્રતિ બનાવી આપો એની, અને મારે ડિસ્ટ્રીબ્યુટ કરવી છે. તો કે મેં એને બધી જ વ્યવસ્થા કરી દીધી. તો એ ભગવાનના ભક્તે મને આશીર્વાદ આપ્યા હતા કે તમને એક દિવસ શ્રી કૃષ્ણના સાક્ષાત દર્શન થશે. કે જુઓ, ભક્તનું પ્રોમિસ હોય ને ભગવાન કદી તોડતા નથી. હા, કયો શ્લોક છે ભગવદ્ ગીતાનો કે જેમાં ભગવાન કહે છે કે હે અર્જુન, તું જાહેરાત કરી દે કે મારો ભક્ત કદી નાશ પામશે નહીં. હરી બોલ. કૌંતેય પ્રતિજાનીહિ નમે ભક્ત્યા પ્રણશ્યતિ. રાઈટ. અને કૌંતે એટલે કે અર્જુન કહે છે તું જાહેરાત કરી દે. કેમ? ભગવાન કહે છે મેં એકવાર જાહેરાત કરી હતી. શું જાહેરાત કરી હતી? કે યુદ્ધમાં શસ્ત્ર નહીં ઉઠાવું. પણ મેં મારું વચન તોડ્યું હતું. મારા ભક્ત એવા ભીષ્મનું વચન રાખવા માટે મેં રથનું પૈડું હાથમાં ઉઠાવીને ભીષ્મ ઉપર હુમલો કર્યો હતો. બરાબર. તો મેં મારું વચન તોડ્યું છે. એટલે કદાચ કોઈને એવી શંકા જાય કે ભગવાને પ્રોમિસ કર્યું ને ભગવાન કદાચ ના માને, તો પણ ભક્ત જયારે પ્રોમિસ આપે છે ત્યારે ભગવાન જરૂર માને છે. તો કે એ ભક્તએ મને આશીર્વાદ આપ્યા હતા કે તમને શ્રી કૃષ્ણના સાક્ષાત દર્શન થશે. તો આજે ન કેવલ દર્શન થયા, પણ મને આ મારી જેને કહેવાય કે સરીસૃપ યોનિમાંથી ઉદ્ધાર પણ ભગવાને કર્યો. એટલે અહીંયા આગળ તમે જોઈ શકો છો, ગમે તેટલું દાન કરે, ગમે તેટલા યજ્ઞ કરે, પણ એ બધું જ બંધન કરે છે. એના માટે ફરીથી જન્મ લેવો પડે છે. જ્યારે ભક્તિમય સેવા જે છે એ આપણને આ બધા જ કર્મોમાંથી મુક્ત કરે છે. તો યજ્ઞ, દાન, તપ આ બધું કર્મના કયા પ્રકારમાં આવે છે? આપણે કર્મના 4 પ્રકાર જોયા હતા. તો જે દાન ને માનવ સેવા ને બધું કયા કર્મ કહેવાય છે? સકામ કર્મ. સકામ કર્મ. અને ભગવત ભક્તિમય સેવા તમે જે કઈ પણ કરો છો એ શેમાં આવે છે? અકર્મ. તો કોઈ કે શું માનવ સેવા નહીં કરવાની? નહીં, માનવ સેવા કરવાની. ઇસ્કોન પણ આજની તારીખમાં વિશ્વનું સૌથી મોટું અન્ન ક્ષેત્ર ઇસ્કોન દ્વારા ચાલે છે. રાઈટ. લાખો લોકો જે છે એમને રોજે અન્નદાન થાય છે. પણ એ અન્નદાન સામાન્ય અન્ન ક્ષેત્ર જેવું નથી. ઇસ્કોનમાં ભગવાનને ભોગ ધરાવીને પ્રસાદ જે છે ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે છે. હા, રોજના આઈ ડોન્ટ રિમેમ્બર એક્ઝેક્ટ નંબર, પણ મે બી 40 લાખ. રાઈટ. સો મેની પીપલ આર ગેટિંગ ફેડ. ઇવન મધ્યાહન ભોજન અને સો મેની અધર વેઝ. તો એમાં બેઝિકલી ન કેવળ ભૂખ ભાગે પણ આત્માની પણ ભૂખ ભાગે. જયારે તમે કોઈને પ્રસાદ ખવડાવો ને, ભલે એને ખબર ના હોય, એ તો એમ જ સમજે આ ખીચડી બહુ સરસ છે, પણ એકચ્યુઅલી ખીચડી ભગવાનને ધરાવેલી હોય એટલે એના આત્માને પણ સંતુષ્ટ કરે છે. રાઈટ. તો એટલે ભક્તિમય સેવા જે છે એ બંને જણને લાભ કરે છે. સેવા કરવા વાળાને અને જેને બેનિફિટ મળે છે એને પણ ફાયદો કરે છે. નહીં તો બંને માટે બંધન કરતા છે. કારણ કે જે કરે છે એને પણ એ પુણ્ય ભોગવવા માટે જન્મ લેવો પડે, મૃત્યુમાંથી પસાર થવું પડે, વૃદ્ધાવસ્થા, બીમારીમાંથી પસાર થવું પડે. એટલે એને ફરીથી આ ચક્રમાં આવવું પડે. અને જે સ્વીકાર કરે છે એને પણ રીપે કરવાનું હોય. તો કર્મનો કાયદો જે છે આ રીતે બાંધે છે. માટે દરેક વસ્તુ કેવી રીતે કરવી જોઈએ? ભગવાનના સેન્ટરમાં રાખીને. ભગવાન કહે છે કે જે મનુષ્ય કર્મફળનો કોઈ તિરસ્કાર ના કરે, કે કર્મની ઈચ્છા ના રાખે, એને સંન્યાસી જાણવો. દાખલા તરીકે રોડ ઉપર જતા હોય અને 2000ની નોટ પડી છે. પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ આ સરસ દાખલો આપે. તો એક વ્યક્તિ જોવે છે આ 2000ની નોટ મારી નથી, મારે આમાં કોઈ મોહ ના રાખવો જોઈએ. એ ત્યાંથી નીકળી જાય છે. ઓકે, આગળ જતી રહે છે. બીજી વ્યક્તિ આવે છે, એ જોવે છે, અચ્છા 2000ની નોટ છે, આમ જોવે છે, આ બાજુ કોઈ છે, આ બાજુ કોઈ, પાછળ કોઈ જોતું તો નથી, ધીમેથી નીચે નમીને લઈ લે ખિસ્સામાં. ચાલો આપણું તો કામ થઈ ગયું. હા. ત્રીજી વ્યક્તિ આવે છે પાછળ, એ જોવે છે, એને નોટ દેખાય છે. તો એ વ્યક્તિ જે છે એ નોટને લે છે, આજુબાજુમાં પૂછા કરે છે કે ભાઈ કોણ અહીંયા આગળથી આવ્યું હતું, કોનું પડી ગયું છે, અને સાચી વ્યક્તિ શોધીને એને એના પૈસા પાછા આપે છે. તો આ ત્રણેય વ્યક્તિ જે છે એમાં ત્રીજી વ્યક્તિ સૌથી શ્રેષ્ઠ છે. પહેલી વ્યક્તિ બધું ત્યાગ કરી દે. દાખલા તરીકે તમારી પાસે કંઈક ધન આવતી હોય, કીર્તિ આવતી હોય, તમે કોઈને ઇન્ફ્લુઅન્સ કરી શકો એવી તમારી પોઝિશન હોય, પણ તમે એમ કહો કે મારે આ કશું જોઈતું નથી. બરાબર. તો તમે પહેલી વ્યક્તિ જેવા છો. બીજી વ્યક્તિ કે બધું મળ્યું એ મારા ભોગ માટે, મારી ઇન્દ્રિય તૃપ્તિ માટે ઉપયોગ કરો, તો એ બીજી વ્યક્તિ છે. અને ત્રીજી વ્યક્તિ એવું વિચારે છે કે મને જે કંઈ પણ મળ્યું એ મારું નથી, ભગવાનનું છે, અને ભગવાનની સેવામાં મારે ઉપયોગ કરવો જોઈએ. તો એ વ્યક્તિ જે છે એ સરળતાથી, જેને કહેવાય કે બધા જ બંધનમાંથી પાર થઈ જાય છે. ભલે એવું લાગે કે આ વ્યક્તિ પણ કામ કરે છે, આ વ્યક્તિ પણ પૈસા કમાય છે, આ વ્યક્તિ પણ ખાય પીવે છે અને પૈસા વાપરે છે, પણ
બંનેની પાછળની જે કોન્શિયસનેસ, એમની જે વિચારસરણી હોય છે ને એમાં ભેદ હોય છે, અને એના કારણે બીજી વ્યક્તિ જે છે બંધાતી નથી, કારણ કે એ વ્યક્તિ જે છે એ પોતાના માટે કરતી નથી, એ એવું સમજે છે ભગવાનને સેન્ટરમાં રાખીને કરે છે. અહીંયા આગળ બહુ સરસ દાખલો છે હરિદાસ ઠાકુરનો, વી મે ટેક ઇટ લેટર સમટાઈમ્સ. બહુ અદભુત દાખલો છે. એટલે પરિણામોનો ત્યાગ કરવાનો, જે ફળ જે આવે એ ફળ જે છે એને ભગવાનની સેવામાં વાપરવાની. તો કોઈ કે આવું કેવી રીતે થાય? જો આપણે તમને એને કીધું હતું કે ભોગ ધરાવવાનો, બધા લોકો ભોગ ધરાવે છે. કેમ? કે ભાઈ ખાતા પહેલા ભગવાન આ તારું છે ને તને અર્પણ કર્યું, અને પછી આપણે એને પ્રસાદ તરીકે ગ્રહણ કરીએ ને તો ભગવાને સ્વીકારે છે. એવી જ રીતે દાખલા તરીકે પગાર આવે છે અથવા બિઝનેસમાંથી પ્રોફિટ આવે છે, વી હેવ ટુ ફર્સ્ટ ઓફર ઇટ ટુ કૃષ્ણ. ભગવાનને તમે ઓફર કરો અને ભગવાનને કહો કે ભગવાન આજે આવ્યું છે ને એમાંથી મારે ખર્ચ માટે, મારા કુટુંબના નિભાવ માટે જોઈએ છે, એમ કરીને એમની પાસેથી જાણે કે માગીને લેતા હોય એમ લેવાથી તમે એના બિલકુલ બંધનમાં ફસાતા નથી, રાઈટ? નહીં તો શું થાય કે તમે કંઈ પણ પૈસો આવે કે કંઈ પણ આવે તમારી પાસે અને તમે એનો ઉપયોગ કરો ત્યારે પણ બંને રીતે તમે એમાં જે કર્મ હોય ને એમાં તમે બંધાવ છો. કોઈને કોઈ પાપ કર્મ હોય છે. આપણને લાગે શું પાપ કર્મ થાય? મનુ સંહિતામાં કહે છે 5 પ્રકારના પાપ એમનેમ જ ગૃહસ્થના ઘરમાં થઈ જાય છે. ઇવન કચરો વાળવાથી પણ ઘણા જીવો જે છે એક્સપાયર થાય છે. તમે ઘરમાં ખાવાનું બનાવો, અગ્નિ છે, અગ્નિમાં કેટલાય બેક્ટેરિયા નાશ પામે, આપણને નથી ખબર, રાઈટ? સો મેની પ્લેસીસ. તમે પેટ્રોલનો ઉપયોગ કરો, પેટ્રોલ બનાવવા માટે કેટલું બધું જેને કહેવાય કે જીવોને હાનિ પહોંચતી હોય. ઇવન રોડ ઉપર વ્હીકલ ચાલતા હોય, આપણે ચાલતા હોઈએ, કોઈ પણ કીડી કે કોઈ પણ મરી જતું હોય, વી ડોન્ટ નો, રાઈટ? પૃથ્વી ઉપર દરેક કાર્ય છે એમાં કંઈક ને કંઈક જે છે એ વિકર્મ રહેલું છે. તો એમાંથી છુટકારો થાય ક્યારે થાય? કે જ્યારે આપણે કરીએ માત્ર એમના માટે. તો એવી રીતે જ્યારે ધન આવે તો ભગવાનને અર્પણ કરો, અને જોઈએ એટલું લો, અને થોડુંક ભવિષ્ય માટે જોઈએ તો એ પણ રાખી લો, પણ એનો એક ચોક્કસ ભાગ છે ભગવાનની સેવામાં જવો જોઈએ. પછી આ જ રીતે ઘરમાં જે કંઈ પણ નવું આવે, ફર્સ્ટ ઇટ ઇઝ ટુ બી ઓફર ટુ કૃષ્ણ. ઇનફેક્ટ ત્યાં સુધી કે દાખલા તરીકે તમારામાંના ઘણા બધા જે છે એ ભગવાનના ભક્તો છે, ઓલરેડી તમારા ઘરમાં તો સેવા ચાલતી હોય, તમને ખ્યાલ હશે ઘરમાં નવું કપડું આવે ને, દાખલા તરીકે નવી સાડી આવે તો માતાજી પહેલા ભગવાન પાસે મૂકે, બીજા દિવસે પહેરવાની, અથવા તો ભગવાનના મંદિરમાં દર્શન કરવા જતી વખતે પહેરવાની. ત્યાં સુધી કે બાળકને નવું તોય કંઈ રમકડું અપાવ્યું હોય ને તોય પણ એ કે આજનો દિવસ તો કૃષ્ણ પાસે રહેશે, કાલથી હું વાપરીશ. સો ધેટ ઇફ ઇટ ઇઝ ઇનકલ્ક્યુલેટેડ, એના રિલેટેડ બધા જ કર્મો જે છે એ આપણને બાંધતા નથી, ઇનફેક્ટ મુક્ત કરે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. શિલા પ્રભુપાદના ગુરુ, શિલા પ્રભુપાદના ગુરુનું નામ શું છે? લેટ મી આસ્ક. હા, વેલુબા વાઘેલા, શિલા પ્રભુપાદના ગુરુનું નામ શું છે? નથી યાદ? ઓકે. દિગ્નેશ ત્રિવેદી પ્રભુ યાદ છે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ભક્તિ સિદ્ધાંત સ્વામી. હરી બોલ. વેરી નાઇસ. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ તો એ નાના હતા, 5 વર્ષના હતા, અને એમના પિતા મેજિસ્ટ્રેટ હતા. આપણે વાત થઈ હતી, ભક્તિ વિનોદ ઠાકુર, ફોટો પણ જોયો હતો આપણે. તો એમના ઘરે નવો ઉનાળો જસ્ટ આવતો હતો, જેવી રીતે આપણે આવે છે ને અત્યારે એપ્રિલમાં નવો ઉનાળો, તો ઉનાળામાં કેરી આવી, સિઝનની પહેલી કેરીના કરંડિયા જજ હતા, પૈસે ટકે સુખી. તો આખા ઘરમાં સોડમ કે હા કેરી આવી ગઈ છે, કેરી આવી ગઈ છે. અને એ 5 વર્ષના ભક્તિ સિદ્ધાંત મહારાજ એટલે સીધા કરંડિયામાં ખોલી અને કે હા બહુ મસ્ત મજાની કેરી છે, ખાધી. અને સાંજે ભક્તિ વિનોદ ઠાકુર કોર્ટમાંથી આવ્યા અને ગયા, એમને જોયું અરે કરંડિયો તો તૂટેલો છે. એમને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને બોલાયા. તે કેરી ખાધી બેટા? કે હા મેં ખાધી પિતાજી. આપણે આ કેરી તો ધરાવી નથી ભગવાનને. 5 વર્ષનો બાળક ત્યાં ને ત્યાં પ્રણ લઈ લે છે, નિયમ લઈ લે છે કે આજીવન હું કેરીને ટચ નહીં કરું. અને એટલા મોટા મહાન ગુરુ બન્યા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. એમના 10,000 શિષ્ય હતા, 64 મઠ હતા, દેશ વિદેશમાં એમને પોતાના શિષ્યોને મોકલ્યા હતા. ઇનફેક્ટ સુભાષચંદ્ર બોઝ પણ એમની પાસે જેને કહેવાય ને કે માગણી કરવા આવ્યા હતા કે મને થોડાક માણસો આપો ને મારી સેના બનાવું છું. એમાં એટલા પાવરફુલ. પણ એમના મઠમાં બધા જ ફળો આવતા હતા, પણ એમને કદી કેરી નહીં ખાધી આજીવન, રાઈટ? ધેટ ઇઝ ધ સિસ્ટમ. ખાવાની ના નથી, જુઓ કોન્શિયસનેસ, ખાલી એની પાછળની કોન્શિયસનેસ ચેન્જ કરવાની છે કે ધીસ ઇઝ ઓફર ટુ લોર્ડ and then I can take it, right? એ પણ ખાય છે, આ પણ ખાય છે, પણ આ બંધાય છે ખાઈને, જ્યારે આ બંધાતો નથી. આ પણ વાપરે છે પૈસા, આ પણ વાપરે છે પૈસા, આ બંધાય છે, આ બંધાતો નથી. સો વેરી નાઇસ. તો આ રીતે કરતા કરતા જીવન જીવતા જ ગૃહસ્થીમાં રહેતા જ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલે હું રોજ આઈને વિનંતી કરું છું કે તમે જે ધરાવ્યું એ લખો, જે ધરાવ્યું એ લખો, રાઈટ? ઇટ હેલ્પ અસ ટુ
અનવાઇન્ડ. જે મનુષ્ય ભક્તિભાવે કર્મ કરે છે, વિશુદ્ધ આત્મા છે, પોતાના મન ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે, સૌને પ્રિય હોય છે, બધા જીવો તેને પ્રિય હોય છે, એ કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. કાલે આપણે શ્લોક જોયો તો એમાં ભગવાને કીધું હતું કે હું બધું જ કરું છું ને હું લિપ્ત નથી થતો. અહીંયા આગળ રસ્તો બતાવ્યો છે કે આપણે પણ બધું કરતા કરતા કેવી રીતે લિપ્ત ના થઈએ, એનો રસ્તો બતાવ્યો છે. યોગ યુક્તો વિશુદ્ધ આત્મા. યોગ યુક્તો એટલે ભક્તિ ભાવે કર્મ કરતા કરતા. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે, તે જેમ કમળપત્ર જળથી અસ્પર્શ્ય રહે છે તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે. નહીં તો ડગલે ડગલે પાપ રહેલું છે, રાઈટ? આપણને એમ લાગે હું તો ચોખ્ખો ધોયેલો છું, હું તો કોઈ જ કોઈને નુકસાન કરતો નથી, કોઈના વિશે ખરાબ વિચારતો નથી, મારી બુદ્ધિથી કમાઉં છું, મારી શક્તિથી કમાઉં છું. ના, દરેક કાર્યમાં કંઈક ને કંઈક જે છે બંધન રહેલું હોય છે. એટલે આપણે જ્યારે ભગવાનને સેન્ટરમાં રાખીને કરીએ છીએ ત્યારે આપણે અલિપ્ત રહીએ છીએ. નહીં તો શું થાય? દાખલા તરીકે આ મારું ઘર છે, મારી પ્રોપર્ટી છે, રાઈટ? અથવા તો મારા ખેતર છે 2, મારી પ્રોપર્ટી છે, મારી પાસે આટલું કિલો સોનું છે, મારા આટલા કુટુંબીજનો છે, મારી આટલી કીર્તિ છે, મારું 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 કરતા એવા બંધાય. પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ દાખલો આપે કે મૃત્યુ થાય ને તો પણ એ ઘરમાં એટલી આસક્તિ હોય તો એ જ ઘરમાં એ વ્યક્તિ ગરોળી બનીને આવે, એ જ ઘરમાં કરોળિયો બનીને આવે, એ જ ઘરમાં કોકરોચ બનીને આવે, કારણ કે આસક્તિ જબરદસ્ત હોય. પણ જો એવું હોય કે ભાઈ આ ઘરમાં જે છે આના સેન્ટરમાં ભગવાન છે, શ્રી કૃષ્ણજી છે, ઇટ ઇઝ હિઝ હાઉસ, એવરીબડી શુડ વર્ક ફોર હિમ, રાઈટ? એ રીતે હોય તો એ ઘર છે, એ પ્રોપર્ટી છે, ધન છે, બધું જ છે, પણ સ્ટીલ ઇટ ઇઝ નોટ બાઇન્ડિંગ, રાઈટ? તો પાપ કર્મોથી અલિપ્ત રહેવાય છે. જે મનુષ્યો યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો દ્વારા કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે તે લોકો ફસાતા નથી. ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. કેવી રીતે શાંતિ મળે? કે બધું જ જે છે કર્મ ભગવાન માટે કરીએ ત્યારે, અને પોતાના શ્રમના ફળનો લોભી છે એ બંધાઈ જાય છે કે હું હજી વધારે કમાઈશ ને હજુ વધારે ભોગવીશ, તો એ ચોક્કસ બંધાય છે. જ્યારે મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે ત્યારે દિવસે સૂર્ય દ્વારા જેમ બધું પ્રકાશિત થાય છે તેમ બધું પ્રગટ થઈ જાય છે. આનો શું મતલબ છે? કે અવિદ્યાને નષ્ટ કરવી. અવિદ્યા શું છે? અવિદ્યા એ છે કે હું આ શરીર છું, એ અવિદ્યા છે આપણી સૌથી મોટી. અને એનું એ કયું જ્ઞાન છે કે જે આમાંથી મુક્ત કરે? કે હું આત્મા છું, અને આત્મા હોવાના કારણે હું પરમાત્માનો, પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણનો અંશ છું, અને મારે એમની સેવા કરવી જોઈએ. એવું જ્યારે થાય ત્યારે બધું જ જે છે આપણું અજ્ઞાન દૂર થઈ જાય છે, અને સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને આપણે એનાથી આગળ વધીએ છીએ. અને પછી શું સ્થિતિ આવે છે? કે વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તિની સુનિચૈન સ્વપાકે ચ પંડિતા સમદર્શિના. પછી એને બધામાં ભગવાન દેખાય છે, પરમાત્મા દેખાય છે. કે વિદ્વાન વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે, બ્રાહ્મણ એટલે કે જે જ્ઞાનથી સંપન્ન હોય, ગવિ, ગવિ એટલે કે ગાય, હસ્તિની એટલે કે હાથણી, શુની એટલે કે કૂતરો, અને સ્વપાકે એટલે કે ચાંડાલ. આ બધામાં એને પરમાત્માના દર્શન થાય છે. પણ એનો મતલબ એવો નથી ટ્રીટમેન્ટ સરખી કરવાની. ઘરમાં કોઈ ભગવાનનો ભક્ત આવે એને આવકાર આપો, અને કોઈક સમજો કે કૂતરો આવે એને પણ તમે આવો બેસો, સોફા ઉપર બેસાડો. ના, એવું નહીં, રાઈટ? બંનેની ટ્રીટમેન્ટમાં ફરક, પણ બંનેને ઓળખવાના છે કે આ બધામાં ભગવાન રહેલા છે. આનાથી શું ફાયદો થશે? કે તમે કોઈને નુકસાન નહીં પહોંચાડો, રાઈટ? જેવી રીતે અર્જુન વિચાર કરે છે કે આ બધાને નુકસાન ના પહોંચવું જોઈએ, એવી રીતે તમને એ વિચાર ના આવે કે દાખલા તરીકે આટલા બધા કસાઈખાના ચાલે છે કે આપણી ઇન્દ્રિય તૃપ્તિ માટે આપણે બીજા જીવને હાનિ પહોંચાડીએ, એવું આપણને ના થાય, કારણ કે આપણે બધામાં ભગવાનના દર્શન કરી શકીએ છીએ. અને આવો પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રતિ આકૃષ્ટ થતો નથી, અને હર હંમેશ ભગવાનના આનંદનો અનુભવ કરે છે, અને અનંત સુખ ભોગવે છે. બહુ સરસ આ ઘટના છે. વી મે ટેક ઇટ ટુમોરો. હરિદાસ ઠાકુરની ઘટના છે, સો વી વિલ ટેક ઇટ ટુમોરો, અને મને યાદ કરાવજો. પણ આ એક બહુ સરસ ટેક અવે છે. જુઓ, વરસાદ વખતે તમે જોયું હશે તો બહુ બધા જીવડાઓ થઈ જાય છે, રાઈટ? અને જે પેલી લાઇટ હોય ને એને આવીને ધાડ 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 અથડાતા હોય, અને રાત્રે બહુ બધા હોય. તમે સવારના જુઓ ને તો મરેલા રોડ ઉપર એટલા બધા પડ્યા હોય. તો એ બધા જીવડાઓ જે છે એમની આસક્તિ એમની એક જ ઇન્દ્રિયમાં હોય છે, દ્રષ્ટિમાં. એમને પ્રકાશ એટલો બધો ગમે ને તો જોરથી એને અથડાય અને મૃત્યુ પામે. બીજું હરણ, હરણની આસક્તિ સાંભળવામાં હોય છે.
એટલે શિકારી હરણ પકડવા માટે સરસ મજાનું વાજિંત્ર વાંસળી વગાડે અને હરણી બધા દોડતા દોડતા આવી જાય અને ત્યાં જ પકડાઈ જાય છે. માછલી એની આસક્તિ જીભમાં હોય છે અને એટલા માટે એને શિકારી પકડી શકે છે. ભમરો એની આસક્તિ ઘ્રાણ શક્તિ સૂંઘવામાં હોય છે, એટલે કમળમાં જાય છે અને સાંજ પડે કમળ બીડાઈ જાય તો એમાં જ એનું મૃત્યુ થાય છે. હાથીની આસક્તિ સ્પર્શ એની ત્વચામાં હોય છે, એટલે જ્યાં પણ પાણી જોવે તો હાથી નાહવા જતો રહે અને નહીને બહાર આવે તો રેતી છાંટે શરીર ઉપર. અને જો સી એલિફન્ટ જોવે, માદા હાથણી જોવે તો એનો સંસર્ગ કરવા માટે એની પાછળ જાય. તો એને પકડવા માટે શું કરે શિકારી? તો કે ટ્રેન કરેલી જે હાથણી હોય સી એલિફન્ટ રાખે અને હાથી એને પાછળ આવે. પછી એક એવી જગ્યાએથી લઈ જાય કે જ્યાં આગળ વચ્ચે ખાડો કરેલો હોય અને હાથણીને ખાડા પહેલા જ બહાર કાઢી લે અને હાથી એ ખાડામાં પડે. પછી અનેક દિવસો સુધી એને ખાધા પીધા વગરનો ત્યાં રાખવામાં આવે. પછી એમ લાગે કે હવે આ પ્રતિકાર કરી શકતો એવો નથી, પછી એને બહાર કાઢવામાં આવે, એના હાથીદાંત લઈ લેવામાં આવે, એને ટ્રેનિંગ આપવામાં આવે, બહુ જ આકરી ટ્રેનિંગ, અને એને સર્કસમાં કામ કરવામાં આવે કે ભાર વહન કરવા માટે જંગલોમાં ઉપયોગ કરવામાં આવે. તો આ બધા જ પ્રાણીઓ કે જે જીવો છે એની એક ઇન્દ્રિયમાં આસક્તિ છે. જ્યારે મનુષ્ય જે છે એની 5 ઇન્દ્રિયોમાં એની આસક્તિ હોય છે, કારણ કે એની 5 ઇન્દ્રિયો પાવરફુલ હોય છે. આ બધાની એક ઇન્દ્રિયો પાવરફુલ હોય છે, રાઈટ? તો આપણે જો આમાં ફસાઈએ તો આ જે જીવોની જે હાલત છે એવી હાલત થાય છે. અને જો આપણે ન ફસાઈએ તો આપણે સાચો આનંદ મેળવી શકીએ છીએ. વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા મનુષ્ય જો ભૌતિક આવેગોને સહન કરી શકે તો તે યોગી છે અને આ જગતમાં સુખી હોય છે. બહુ સરસ શ્લોક રૂપ ગોસ્વામી મહારાજે નેક્ટાર ઓફ ઇન્સ્ટ્રક્શન ઉપદેશામૃતમાં આપ્યો છે. વાચો વેગમ મનસા ક્રોધ વેગમ, જેને આવડતો હોય ગાઈ શકે છે. જીવા વેગમ ઉદરોપસ્થ વેગમ એતાની વેગાની યો વિષેત ધીરા સર્વામ અપિમામ પૃથ્વીમ સશિષ્યાત. આ બધા વેગને જે સહન કરી શકે છે એ આખી પૃથ્વીને શિષ્ય બનાવી શકે છે, રાઈટ? એનીવે, સો લાસ્ટ વર્ષ અહીંયા આગળ આ શ્લોકમાં ભગવાન પીસ ફોર્મ્યુલા આપે છે, શાંતિની ચાવી. જો આગળ ભગવાન કહેશે જેની પાસે શાંતિ ના હોય ને એને સુખ ના મળે. સુખ ત્યારે જ મળે કે જ્યારે શાંતિ હોય. અને શાંતિ કેવી રીતે મળે? તો અહીંયા શ્લોક છે. ભોક્તારમ યજ્ઞ તપસા સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. 3 કન્ડિશન છે જેનાથી શાંતિ મળે. સૌથી પહેલા આપણે એવું સમજીએ કે હું જ ભોગવવા વાળો છું તો અશાંતિ થાય. ભોક્તારમ યજ્ઞ તપસા, બધા જ યજ્ઞો અથવા બધા જ કાર્યોના ભોગવવા વાળા ભગવાન છે, નંબર 1. નંબર 2, સર્વલોક મહેશ્વરમ. આપણને એમ લાગે હું માલિક છું, હું મારી જગ્યાનો માલિક છું, મારા ધનનો માલિક છું, મારા કુટુંબનો માલિક છું, તો શાંતિ ના આવે. માલિક કોણ છે? બધા જ લોકોના માલિક. ઇનફેક્ટ ખાલી એવું નહીં કે પૃથ્વીના, બધા જ જેટલા પણ લોકો છે એના માલિક ભગવાન છે. સર્વલોક મહેશ્વરમ, મહા ઈશ્વર. ઈશ્વર એટલે કંટ્રોલર અને મહા ઈશ્વર એટલે સુપર કંટ્રોલર. બધાને કંટ્રોલ ભગવાન કરી રહ્યા છે. સુહૃદમ સર્વભૂતાનામ, દરેક જીવના સારામાં સારા શુભચિંતક અને મિત્ર ભગવાન છે. એ પણ જાણવું જોઈએ. તો આવું જાણવાથી આપણે કોઈ જીવ પ્રત્યે દ્વેષ નહીં કરીએ, નહીં તો આપણને કોઈના ને કોઈના પ્રત્યે દ્વેષ થતો હોય છે. એ પણ ના થાય. આ 3 વસ્તુ જાણે એને શાશ્વત શાંતિ, ગમે તેવા દુઃખમાં પણ એ વ્યક્તિ સુખપૂર્વક શાંતિપૂર્વક જીવી શકે છે. વિલ અન્ડરસ્ટેન્ડ સમથિંગ ધેટ ઇન ધ એક્ઝામ્પલ ઓફ હરિદાસ ઠાકુર ઓલ્સો ટુમોરો. ઓકે, જો આ બાળકો છે એ ભગવાનને સાથે એમને આનંદ માણવા મળ્યું છે, કારણ કે એમને ખૂબ જેને કહેવાય કે ભગવાનની ભક્તિ આરાધના કરી હતી. મે બી ગોલોકા ચાર્ટ ઓલ્સો વિલ ટ્રાય ટુ સી કે વાંછા કલ્પ તરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, શ્રી પ્રભુપાદ કી જય, ભગવદ ગીતા કી જય, સદગુરુદેવ કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.